સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. પુષ્ટિ ભક્તિ માર્ગીય સત્સંગ સાથે શ્રીનાથજીના આઠ સ્વરૂપની ઝાંખી આજ ગાવત મન મેરો શ્રીનાથજી. વૈષ્ણવો, ઝાંખી દર્શન શરૂ થાય છે એ પહેલાં ઠાકોરજીનું ધ્યાન ધરી આપણે સૌ પ્રતીક્ષા કરીએ અને માણીએ આજનો આ ઝાંખી સત્સંગ આજ ગાવત મન મેરો શ્રીનાથજી. સ્વર પ્રસ્તુતિ રાજુ ભટ્ટ, નીરુ દવે, સાથી કલાવ્રંત જૂનાગઢ. ગઢાડીને આંગણે પટોડિયા પરિવારના દરેક વલભાઈઓ વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. મારી સાથે ત્રણ વખત જય શ્રી કૃષ્ણ બોલો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. પ્રાતસ્મરણીય કિશોર બાવા અને પિયુષ બાવાની કૃપાથી ભગવદ્ ગુણાનુવાદ ઉત્સવ
ગઢાડીની આ પવિત્ર ધરતી જ્યાં માં ખોડિયારના સ્થાન છે અને નાગદેવતાઓના પણ સ્થાન છે એવી પવિત્ર જગ્યાની વચ્ચે હવે આપણે સત્સંગ શરૂ કરવો છે. સ્વર્ગસ્થ ધીરુભાઈ રવજીભાઈ પટોડિયા, એમના ધર્મપત્ની ગંગા સ્વરૂપ હંસાબેન, જેમના સુપુત્ર પરેશભાઈ ધીરુભાઈ, દિગીશા પરેશભાઈ, દત્તકુમાર નૈત્રીબેન, આ બધા એક પોતાનું વતન, પોતાની ભૂમિ અને આજે ભવ્યથી ભવ્ય મનોરથ જ્યારે ઉજવે છે, મને પ્રસાદ લેતો હતો ત્યારે ગામના બે ત્રણ મિત્રો મળ્યા. 20-22 વર્ષ પહેલાં આ ગામમાં હું એક રિસેપ્શન કરવા આવેલો ત્યારે પરેશભાઈ એકાદ વર્ષના હતા એવું મને મિત્રો કહેતા હતા. અને જેની ઉપર ઠાકોરજીની કૃપા છે અને આ મનોરથ એટલો સુંદર રીતે આયોજન કર્યો છે, તો હવે હું સત્સંગનો પ્રારંભ મંગલાચરણ સુરદાસજીના પદથી કરું. આ અષ્ટ સખા છે, આ બધા પરમ ભગવદીય વૈષ્ણવો છો. અષ્ટ સખાનો પરિચય આપવા બેસું તો 8 સખા છે અને એક એકનો પરિચય એક એક રાત કરીએ ને તો એ 8 દી થાય. પણ ટૂંકમાં કહું તો એમાં પુષ્ટિ જહાજનું જેને બિરુદ મળ્યું હતું એવા અષ્ટ સખામાંના એક સખા એટલે સુરદાસ. સુરદાસનો પરિચય, વિક્રમ સંવત 1535માં દિલ્હી પાસે એક બ્રાહ્મણ પરિવારમાં એક અંધ બાળક જન્મે. જન્મતા વેત દુનિયા ન જોઈ, ઘરમાંથી પ્રેમ ન મળ્યો અને બાળક સુરદાસ ધીમે ધીમે મોટા થવા લાગ્યા. એમાં દિલ્હી પાસેનું એ નાનકડું સિંહી ગામ એક યાત્રાનો સંઘ આવે છે અને એ સંઘમાં જોડાઈ અને ગૌઘાટ ઉપર સુરદાસજી રોકાઈ જાય છે અને મા પ્રભુજીના આશીર્વાદ સાથે સુરદાસજીનું જીવન પરિવર્તન થાય છે. એવા સુરદાસજી લખે, ચરણ કમલ બંધો હરી લાય. પુષ્ટિ સંપ્રદાયમાં કીર્તનની શૈલી કંઈક આવી છે, એ કીર્તન શૈલીને અનુરૂપ આ પદ કે હે ઈશ્વર, હે પરમ કૃપાળુ પરમાત્મા, તારી કૃપા હોય ને તો અંધ જોઈ શકે, મૂંગો બોલી શકે ને લંગડો ચાલી પણ શકે એવી ચરણ કમલ બંધો હરી લાય. આવો સત્સંગનો પ્રારંભ.
આ મંગલાચરણ હતું. તાળી પાડવાની છૂટ છે એટલા માટે કહું છું કે તાળી મારા માટે નહીં. હમણાં એક આવા નાનકડા ગામમાં મારો સત્સંગ અને મેં કીધું તાળી પાડો તો એક કાકા ઊભા થઈને મારી અરે ઝઘડો કરવા માંડ્યા કે બંધ કરો સત્સંગ, તમને સત્સંગ કરવાનો અધિકાર નથી. અરે પણ મેં કીધું કાકા શું થયું? મને કે અમે વૈષ્ણવો ઠાકોરજીની બાલ્ય સ્વરૂપની સેવા કરીએ, અમે ક્યારેય પણ ઠાકોરજી પાસે કાંઈ નથી માગતા અને તમે બેઠા ભેગી તાળી માગી. એટલે મેં કીધું મારા માટે મેં તાળી નથી માગી. 540-45 વર્ષ પહેલાં આ પુષ્ટિ માર્ગ અસ્તિત્વમાં આવ્યો અને 540 વર્ષથી ગામડામાં કોઈ કીર્તનકાર બેઠા હોય અહીંયા તો એને પૂછજો કે તમે સત્સંગની શરૂઆત કરો તો પહેલું પદ કયું ગાવ? એટલે એમ જ કહેશે કે ચરણ કમલ બંદો હરી રાહી. એની શૈલી અલગ હશે અમારી શૈલી કરતાં. એટલે અમારા માટે તાળી નહીં પણ સુરદાસ માટે તાળી માગી છે. એટલે હવે તમને ઈચ્છા થાય કે સુરદાસ માટે તાળી પાડવી છે. અમુક આ બાજુ બેઠા એ તો હમ ખાઈને જ આવ્યા કે રાજુ ભટ્ટ અહીંયા સમાધિ લઈને તો એ આપણે તાળી નથી પાડવી. કાંઈ વાંધો નહીં, એકેય પદ મારા પપ્પાએ નથી લખ્યું. હું જે કાંઈ ગાવાનો છું એ કિશોર બાવાના આશીર્વાદ સાથે હું ગાવાનો છું. એટલે પરમ ભગવદીય વૈષ્ણવો, હવે આમાં જેટલા બેઠા છે એમાંથી 50% ખબર હશે કે પુષ્ટિ માર્ગ શું છે. પણ અત્યારનું યંગ જનરેશન બેઠું છે એને કદાચ ખબર નહીં હોય. સંસ્કાર મા બાપે આપ્યા હોય તો હવેલીએ જાય, માથું નમાવે, ઘરમાં ઠાકોરજીની સેવા કરે. પણ ઠાકોરજીનું પ્રાગટ્ય, મહાપ્રભુજીનું પ્રાગટ્ય, મા યમુનાનું પ્રાગટ્ય શું કામ? એની 3-4 મિનિટની એક વાત કરી અને હું ઝાંખી દર્શન શરૂ કરું. પણ ધ્યાનથી સાંભળજો સાહેબ, કારણ જે મનોરથી છે ખૂબ નાની ઉંમરમાં એને ગામનું ઋણ અદા કરવા આટલો મોટો ભવ્ય મનોરથ સાહેબ. અને એ મનોરથમાં આજ અમે જ્યારે સત્સંગ કરાવવા આવ્યા છે ત્યારે શાંતિ રાખી અને સાંભળજો કે પુષ્ટિ માર્ગ અસ્તિત્વમાં શું કામ આવ્યો. 5,500 વર્ષ પહેલાં કૃષ્ણ પરમાત્માએ હોનાની દ્વારકા દરિયામાં સમાવી 125 વર્ષનું કૃષ્ણ પરમાત્માનું આયુષ્ય છે અને પ્રાચીન આ પીપળે ગોધુલિક સમય થયો છે અને ઝાડને ટેકો આપી અને એ પીપળાના થડમાં કૃષ્ણ બેઠા છે. સૂરજ ઢળવાની તૈયારી છે, રામ મંદિરમાં ઝાલરનું ટાણું છે, પંખીઓ કલ શોર કરતા કરતા એના માળામાં જાય છે, ગાવડિયું ધરાય ધરાઈને પોતાના ઘર તરફ પ્રયાણ કરતી હોય છે અને કૃષ્ણ પરમાત્મા 125 વર્ષ થયા જેની ઉંમર આયુ અને યાદ કરે છે યાદવ સ્થલી, યાદ કરે છે નંદ બાવા, યાદ કરે છે ગોકુળની એ ગોવાલણો, યાદ કરે છે સખાઓ ગાવડીને યાદ કરે છે. અને જરા પારધીને એમ થયું કે કોઈ પશુ સૂતું છે અને બાણ ચડાવ્યું અને કૃષ્ણ પરમાત્માના ચરણ કમળમાં બાણ લાગ્યું અને કૃષ્ણ પરમાત્મા સ્વધામ સિધાયવા સાહેબ. પણ જગતમાં વાયુ વેગે વાત પ્રસરી કે કૃષ્ણ વયા ગયા, કૃષ્ણ વયા ગયા, કૃષ્ણ વયા ગયા, આક્રંદ કરવા માંડ્યા. આ આક્રંદ સાંભળી અને કૃષ્ણ પરમાત્માએ આકાશવાણીના માધ્યમથી જગતના જીવોને સાંત્વન આપ્યું કે જગતના જીવો હું કૃષ્ણ બોલું છું, તમે આક્રંદ કરો. માં પહેલું સૂત્ર યાદ રાખો કે જેનો જન્મ થાય છે એનું કર્મ પૂરું થાય એટલે એને જવું પડે, જેનું નામ છે એને જવું પડે. મેં કૃષ્ણનું નામ ધારણ કર્યું, મારો અવતાર પૂર્ણ થયો અને હું સ્વધામ સુધી.
જગતના લોકો આક્રમ કરીને કહે કે આજ સુધી અમે સનાથ હતા કૃષ્ણ, હવે અમે અનાથ બની જઈએ, તમે નહીં જાઓ નહીં જાઓ. ત્યારે કૃષ્ણ પરમાત્માએ કીધું કે મારી ગીતા વાંચજો, ભાગવતજીની સમીપ રહેજો, ધર્મ પ્રમાણે વર્તજો. જગતના જીવો ખૂબ આક્રમ કરે છે. ત્યારે કૃષ્ણ પરમાત્મા બોલ્યા કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિન ભવતિ ભારત. અત્યારે બધું મેં સરખું કરી દીધું છે, પણ જગતની અંદર કોઈ ધર્મ, કોઈ સ્ત્રી કે ગાય ઉપર અત્યાચાર થાય અને તમારાથી દુઃખ દૂર ન થાય તો મને પોકારજો, હું પાછો અવતાર ધારણ કરીને આવીશ. આટલું કહી કૃષ્ણ અંતર ધ્યાન થયા. જગતના જીવો શાંત પડ્યા. 4,500 વર્ષ સુધી ભારતની અંદર બધું સરખું ચાલ્યું, પણ બરાબર આજથી 550-600 વર્ષ પહેલાં ભારતની અંદર વિધર્મીઓનો ત્રાસ શરૂ થયો. મંદિરની ધજા જોઈ નથી અને મંદિરો ધ્વંસ કર્યા. ક્યાંય ભાગવતજી ન થાય, ક્યાંય યજ્ઞ ન થાય, ક્યાંય ધર્મ કાર્ય ન થાય. હિન્દુ સંસ્કૃતિ ખતરો મહેસૂસ કરવા માંડી. સંતો પાસે જઈને પૂછ્યું કે શું કરીએ. ત્યારે સંતોએ કીધું કે હાલો, કૃષ્ણ પરમાત્મા યદા યદા હિ ધર્મસ્યની વાત કરી હતી, આપણે એને પોકારીએ. અને જગતની હિન્દુ સંસ્કૃતિ એ ભોળી પ્રજા કૃષ્ણને પોકારે છે. આ પોકાર સાંભળી શ્રીનાથજીનું પ્રાગટ્ય વિક્રમ સંવત 1466 શ્રાવણ સુદ નાગપંચમીના દિવસે અન્યોરના ગોવર્ધન પર્વત ઉપર એક વામભુજા પૃથ્વીમાંથી પ્રગટી. કોઈ મનુષ્યને ખબર નથી, પણ સદ્દુ પાંડેની એક ગાય આખો દિવસ ચારો ચરે અને ગોધુલિક સમય થાય ટોળામાંથી છૂટી પડે, જ્યાં વામભુજા પ્રગટીતી ત્યાં જઈ અને દૂધનો સ્ત્રાવ કરે. 3 દિવસ પછી સદ્દુ પાંડે ગોવાળોને પૂછે છે કે મારી ગાવડી કેમ દૂધ ઓછું આપવા માંડી, તપાસ તો કરો, કોઈ દોઈ લે છે કે ના, આજે અમે તપાસ કરશું. અને ગોધુલિક સમયે એ ગાય ટોળામાંથી છૂટી પડે અને જ્યાં હાથ પ્રગટો તો ત્યાં દૂધનો સ્ત્રાવ કરે. સંતોને બોલાવ્યા, વ્રજવાસીઓ ભેગા થયા કે ભાગવતજીમાં લખેલું છે કે કૃષ્ણએ ટચલી આંગળીએ ગોવર્ધન ઉપાડ્યો હતો, આ એ હાથ તો નહીં હોય ને. સંતોએ કીધું કોઈ વાદ વિવાદ કરોમાં 16 દિવસ સુધી દર્શન કર્યા. 79 વર્ષ સુધી વ્રજવાસીઓએ જેના અભિષેક કર્યા એના ફળ સ્વરૂપે વિક્રમ સંવત 1535 ચૈત્રવદી 11 સતભિષા નક્ષત્ર અભિજીત મુહૂર્ત મધ્યાહન કાળ ગિરિરાજજીની કંદરામાં ગોવર્ધનનાથ શ્રીનાથજીના મુખારવિંદનું પ્રાગટ્ય થયું. અને બરાબર તે જ દિવસે બંગાળમાંથી એક બ્રાહ્મણ દંપતી તેલંગકુર લક્ષ્મણ ભટ્ટ અને ઇલમ્મા ગારુ સ્વજનો સાથે વિધર્મીઓના ભયથી ભાગતા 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 મધ્યપ્રદેશની પવિત્ર ભૂમિ ચંપારણમાં આવી અને શનિ વૃક્ષની છાયામાં બેસે છે. ઇલમ્મા ગારુ સગર્ભા હોય છે. લક્ષ્મણ ભટ્ટ અને સ્વજનો બેઠા હોય છે. એક હાથ પડે છે કે ભાગો, વિધર્મીઓ આવે છે, ભાગો, હમણાં હુમલો કરશે. આ ફાળમાં ને ફાળમાં ઇલમ્મા ગારુને પ્રસૂતાની પીડા ઉપડી. અધૂરા માસે શનિ વૃક્ષની છાયામાં એક બાળકને જન્મ આપે. બાળક જન્મતા વેત નિસ્તેજ લાગ્યું. માતા પિતા બાળકને ઝાડ પાન ઢાંકી અને નીકળી જાય. બાળકને મૂકીને નીકળી ગયા પછી રાત્રે સ્વપ્નમાં આવી અને ઠાકોરજી આદેશ કરે છે ઇલમ્મા ગારુને કે તમારું બાળક તમે જે એને નિસ્તેજ સમજીને નીકળી ગયા છો એ બાળક જીવન છે, તમે લઈ આવો. લક્ષ્મણ ભટ્ટને વાત કરે ઇલમ્મા ગારુ, લક્ષ્મણ ભટ્ટ સ્વજનોને વાત કરે અને એ 7 અગ્નિના કોઠાની વચ્ચે એક બાળક હસતું હતું, રમતું હતું, બીજું કોઈ નહીં. અખંડ ભૂમનલાચાર્ય મહાપ્રભુજીના પ્રાગટ્ય ચંપારણની પવિત્ર ભૂમિ ઉપર થઈ ચૂક્યા છે એવા મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું. મહાપ્રભુજીએ ખૂબ ખૂબ આભાર. આ લગભગ મારી 300મી ઝાંખી છે અને ઠાકોરજીના પ્રાગટ્ય માટે હું બોલું છું ત્યારે કોઈ તાળી નથી પાડતું. અને હું એમ કહું કે મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું અને તમે તાળી પાડો છો એટલે યોગ્ય ટ્રેક ઉપર છો. અત્યારે ગઢાડીની આ ધરતી ઉપર અહીંયા ઠાકોરજી પણ આવે અને મહાપ્રભુજી પણ આવે તો આપણને પહેલાં દંડવત કોને કરવા,
એ ચિંતા થાય શું કરવું. તો કબીર સાહેબે લખ્યું કે ગુરુ ગોવિંદ દોનું ખડે કિનકો લાગુ પાઈ, બલિહારી એસે ગુરુ વર્કે જેને મોહે ગોવિંદિયો બતાય. એટલે તમે યોગ્ય જગ્યાએ દાદ આપી મારો ધક્કો ગઢાડીનો સફળ થઈ ગયો. હવે મા પ્રભુજી વિશે હું બ્રાહ્મણ છું, બોલવા બેસું ને તો કદાચ રાત પૂરી થઈ જાય, પણ મા પ્રભુજીનું જીવન ચરિત્ર પૂરું ન થાય મિત્રો. પણ ટૂંકમાં કહું, 11 વર્ષની ઉંમરમાં મા પ્રભુજીએ તમામ અભ્યાસો પૂર્ણ કરી વાઘપતિ બાલ સરસ્વતીના બિરુદથી નવાજવામાં આવ્યા. મા પ્રભુજીએ 84 જગ્યાએ બેસી ભાગવતજીને ફરી હિન્દુ સંસ્કૃતિમાં ઉદ્ઘાટિત કર્યા. આજે પણ વૈષ્ણવો 84 બેઠકની યાત્રા કરે છે. મા પ્રભુજીએ સુબોધીજીને ગ્રંથ આપ્યો, શુદ્ધાદ્વૈતનું પ્રતિપાદન કર્યું, અણી અણુભાષ્યો આપ્યા, નિબંધ આપ્યા. મહાપ્રભુજીનું પ્રાગટ્ય ન થયું હોત ને મિત્રો તો આપણા નામ પણ જુદા હોત, આપણા ધર્મ પણ જુદા હોત. એવા મહાપ્રભુજી ચરણે ચાલી અને ભારતની પ્રદક્ષિણા કરવા નીકળ્યા. અત્યારનું ઝારખંડ છે ત્યાં પહોંચે છે. ઠાકોરજી સ્વપ્નમાં આવી આદેશ કરે છે કે મહાપ્રભુજી અન્યોરના ગોવર્ધન પર્વત ઉપર સદ્દુ પાંડે વ્રજવાસીઓને લઈ આપ પધારો અને મારા મુખારવિંદના પ્રાગટ્યની સાથે પૂર્ણ સ્વરૂપે મારું પ્રાગટ્ય કરાવી જગતમાં પુષ્ટિ માર્ગની સ્થાપના કરો. મહાપ્રભુજી, સદ્દુ પાંડે, વ્રજવાસીઓ, વિક્રમ સંવત 1549 ફાગણ સુધી 11 અને બૃહસ્પતિનો દિવસ હતો. મહાપ્રભુજી જ્યાં મુખારવિંદ પ્રગટ્યું ત્યાં ઊભા ઊભા એક સ્તુતિ ગાય છે અને ઠાકોરજીનું દિવ્ય સ્વરૂપ પૃથ્વીમાંથી બહાર આવે. આ સ્તુતિને વૈષ્ણવો ગિરિરાજ ધાર્યષ્ટકમ કહે છે. કોને આવડે છે ગિરિરાજ ધાર્યષ્ટકમ? જરા હાથ ઊંચો કરે તો મને ખબર પડે. વાહ, આ બાજુ મને ઘણી અપેક્ષા હતી પણ કાંઈ વાંધો નહીં. કોઈ અંધશ્રદ્ધા નથી, શ્રદ્ધાથી વાત કરું છું. કિશોર બાવાના મુખેથી સાંભળેલી વાત કરું છું કે જે ઘરની અંદર ગિરિરાજ ધાર્યષ્ટકમ રોજ ગવાય એ ઘરની અંદર ઠાકોરજીનું પ્રાગટ્ય રોજ થાય. ખાસ કરીને બહેનોને વિનંતી કરું કે આ ગિરિરાજ ધાર્યષ્ટકમ દરેક ગ્રંથની અંદર હશે, એક ઝેરોક્સ કરાવી પાણિયારે ચોંટાડી દેવું અને રસોઈ કરતાં કરતાં ગાવું, મમ પ્રભુ શ્રી ગિરિરાજ ધારી. આનાથી શું થશે એ મન નથ ખબર. ખટારો ભરીને રૂપિયા આવશે મન નથ ખબર, પણ તમારા ઘરમાં સુખ અને શાંતિ સ્વર્ગની અનુભૂતિ ધરતી પર કરાવે એવું ગિરિરાજ ધાર્યષ્ટકમ. આખું નહીં ગાઈએ, બે બંધ ગાશો, પણ છેલ્લી લાઈન તમારે ને મારે હારે ગાવાની છે. એ મા પ્રભુજી એક એક સેકન્ડ માટે તમે બધા આંખ બંધ કરી અને ખાલી મગજની અંદર વિચારો કે ઠાકોરજીનું મુખારવિંદ છે, કે મા પ્રભુજી ઊભા છે, વ્રજવાસીઓ ઊભા છે અને મા પ્રભુજી ગિરિરાજ ધાર્યષ્ટકમનું ગાન કરે છે. કઈ રીતે? સાથે ગાશો મમ પ્રભુ શ્રી ગિરિરાજ ધારી. આધિ વ્યાધિ ઉપાધિ મૂકી અને ઠાકોરજીનું પ્રાગટ્ય થતું હોય સાહેબ અને હૃદયના શુદ્ધ ભાવે, કઠણ કડીકાળમાં નામ સ્મરણ વગર ઉદ્ધાર નથી. તો આવો બે હાથ ઊંચા કરી અને ગઢાડીની પવિત્ર ધરતી ઉપર ઠાકોરજીનું પ્રાગટ્ય થઈ રહ્યું છે
તમે ને હું હારે મળી અને ત્રણ વખત મમ પ્રભુ શ્રી ગિરિરાજ ધારી હારે ગાશું. સ્તુતિ પૂરી થઈ અને ઠાકોરજીનું દિવ્ય સ્વરૂપ ધીમે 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 પૃથ્વીમાંથી બહાર આવે, એક પ્રકાશ પુંજ ફેલાણું. વ્રજવાસીઓની આંખ બંધ થઈ ગઈ, આંખ બંધ થઈને ખોલે ત્યાં ઠાકોરજી મહાપ્રભુજીને આલિંગન આપે છે. આ દ્રશ્ય જોઈ અને વ્રજવાસીઓ કહે છે કે અમે પ્રથમ મિલનના દર્શન કર્યા અને વ્રજવાસીઓ નાચવા માંડ્યા, ગાવા માંડ્યા. શું ગાવા માંડ્યા? આવો પ્રથમ મિલનના દર્શન સાથે વ્રજવાસીઓનો આનંદ વ્યક્ત કરીએ ગઢાડીને. મહાપ્રભુજીએ ઠાકોરજીનું પ્રાગટ્ય કરાવ્યું, મહાપ્રભુજીને આજ્ઞા કરી કે પુષ્ટિ માર્ગના ઝંડા પ્રગટાવો, વૈષ્ણવોને બ્રહ્મ સંબંધ આપી અને મારી નજદીક લઈ આવો. પ્રથમ બ્રહ્મ સંબંધ દામોદરદાસ હરસાનીને આપ્યો. અક્ષય તૃતીયાના દિવસે ઠાકોરજીને પાટે પધરાવી અને પૂર્ણમલ ક્ષત્રિયના દ્રવ્યથી હવેલીના નિર્માણ થયા. મંગળાથી લઈ શયન સુધીના દર્શનનો ક્રમ આપ્યો. દરેક દર્શનનું મહત્ત્વ
માં પ્રભુજી મને તમને દર્શાવે છે. અને માં પ્રભુજીએ ચાર આધારસ્તંભો વૈષ્ણવને આપ્યા, સેવા આપી, સત્સંગ આપ્યો, દ્રઢાશ્રય આપ્યો, સમર્પિત વસ્તુનો વિનિયોગ આપ્યો. માં પ્રભુજીએ વૈષ્ણવોને જીવતા શીખવાડ્યું સાહેબ. આ હમણાં જ કોરોના ગયો સાહેબ, ગ્રંથો વાંચી લેજો. જે મહાપ્રભુજીએ મર્યાદ આપ્યો હતો એ મર્યાદના જ નીતિ નિયમો કોરોનામાં પાડવા પડ્યા. વાંચી લેજો, બહારથી આવીને સ્નાન કરવું, ડિસ્ટન્સ રાખવું, પોતે જ ઘરમાં બનાવેલી વસ્તુઓ ખાવી, આ બધું મહાપ્રભુજીએ ગ્રંથોમાં લખ્યું જ છે. પણ આપણને ગ્રંથ ઉપર ભરોસો નથી સાહેબ. હા, મહાપ્રભુજીએ કીધું કે મંગળાના દર્શન કરવાથી સુખી થવાય. હવે પટોળિયા પરિવારમાં આમાં એકેય ચહેરો મને દુઃખી નથી દેખાતો, બધાય સુખી છે. તો આ દર્શન કેન્સલ કરું અને સીધા શૃંગાર દર્શન કરાવું અને તમારો ટાઈમ બચી જાય અને તમે ટાણાહર ઘરે જઈને સૂઈ શકો. શું કરું બોલો? નહીં ને? વાહ, તમે કદાચ હા પાડી હોત તો હું કરું. આ તો તમને માપતો હતો કે તમે કેટલામાં છો સાહેબ. પણ જે ઘરમાં મનોરથ હોય ને એ વૈષ્ણવોનો હરખ તો કેવો હોય સાહેબ, તમે જુઓ તો ખરા. મંગળાના દર્શન કરવાથી સુખી થવાય. જો આ કોઈ સામાન્ય સત્સંગ નથી, સામાન્ય કાર્યક્રમ નથી, આ માત્ર ને માત્ર મનોમંથનનો કાર્યક્રમ છે, મનોરંજનનો નથી. મનોરંજન તો રોજ કરીએ છીએ પણ મનોમંથન તો કૃપા હોય ને ઠાકોરજીની તો થઈ શકે સાહેબ. આ મનોમંથન છે અને મનોમંથન કરવું હોય ને સાહેબ, અને એમાંય મને જ્યારે ગામડું મળે ને ત્યારે હું બહુ રાજી થાઉં કે ગામડામાં હજી સંસ્કૃતિઓ જળવાની છે, શહેરમાં તો બધું હવે. પણ જે હોય તે પરિસ્થિતિ જે પ્રમાણે મંગળાના દર્શન કરવાથી સુખી થવાય. પણ આપણે જેને સુખ ગણીએ છીએ ને એ મહાપ્રભુજી સુખ નથી ગણતા. આપણું સુખ તો બંગલો હોય, ગાડી હોય, 8-10 જોડી કપડાં હોય, બેંક બેલેન્સ હોય, એને આપણે સુખ ગણીએ છીએ. પણ આ બધું સુખ છે એને એક બાજુ મૂકીને ખાલી અંતરની યાત્રા કરો તો તમારું ઘર ખોલીએ ને. હું સુરત આવું અને અમારા બધા મિત્રો, અમારા રાજુભાઈ ને એ બધા, એ કદાચ મને એનું ઘર બતાવે તો પહેલો બેઠક રૂમ બતાવે, ડ્રોઈંગ રૂમ, તો એમાં સોફા સેટ હોય. પછી મને ડાઇનિંગ રૂમ બતાવે તો એમાં ડાઇનિંગના સેટ હોય, ડાઇનિંગ ટેબલ. પછી બહુ અંગત મિત્રતા હોય તો બેડરૂમ બતાવે અને કબાટ ખોલી અને ડાયમંડના સેટ બતાવે કે આ ડાયમંડના, રિયલ ડાયમંડના સેટ. આ બધુંય સેટ છે પણ આપણે સેટ છીએ? આપણે કેટલા અપસેટ થઈ ગયા સાહેબ. હા, એસી રૂમમાં નીંદર ન થતી. આપણી પાસે જેદી પૈસા નહોતા ને તેદી આપણે શાક વઘારીને ખાતા હતા, અને પૈસા આવી ગયા એટલે ડૉક્ટરે એમ કીધું કાચા ખાઓ, વઘારીને ન ખાતા. આ દશા થઈ ગઈ સાહેબ, તમે જુઓ. અને જેદી તમારી મારી પાસે પૈસા નહોતા જોવાની હતી, અને કામ કરવા માટે જવું હોય, કારખાને જવું હોય, દુકાને જવું હોય, નોકરીએ જવું હોય, જ્યાં જવું હોય યા એનો ટાઈમ હોય, અને આપણા પત્ની જગાડી જગાડીને મરી જાય કે હવે જાગો, જટ જાગો, જવાનું છે, જાગો, કોણ સાંભળે. અને પછી એવા મોડવ થઈ જાય ને પછી જે ભાગીએ આપણે, એ બધું પૈસા આવી ગયા પછી બેડરૂમમાં એસી રાહ જોતું હોય કે આ ભાગ્યની નીંદર કંઈ આવશે. એસી રૂમમાં નીંદર નથી આવતી. અને આજ ગામડું સાંભળે છે ત્યારે એક વાત કહી દઉં સાહેબ, કે અંદરનું સુખ કોને કહેવાય. 50 વર્ષ પહેલાં મને એક સરપંચ વાત કરતા હતા, મને કહે રાજુભાઈ અમારા ગામમાં ભટભટીઓ લઈ અને એક ડૉક્ટર આવ્યા MBBS. ભટભટીઓ એટલે રાજદૂત. સરપંચનું ઘર ક્યાં છે એટલે ગામવાળાએ બતાવ્યું કે આ સરપંચનું ઘર. સરપંચ સાહેબને બહાર બોલાવ્યા, જય શ્રી કૃષ્ણ કર્યા, કે હું ડૉક્ટર છું, તમારા ગામમાં દવાખાનું કરવું છે. એટલે સરપંચે ના પડી કે અમારા ગામમાં કોઈ માંદું નથી પડતું,
તમે જાઓ. અરે કે આવું શું કરો છો સરપંચ, એ ખાલી પરમિશન આપો ને, હું MBBS ભણ્યો છું અને તમારા ગામમાં મારે દવાખાનું કરવું. કે ભાઈ મેં તને ના પાડીને કે મારા ગામમાં કોઈ માંદું નથી પડતું, તું નીકળ. એમાં એક નનામી નીકળી, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. એટલે સરપંચનું બાવડું પકડીને ડૉક્ટરે કીધું કે આ માંદા પડ્યા વગર મર્યો હોય છે. ત્યારે સરપંચે આમ નેજું માંડીને કીધું કે એ અમારા ગામનો ડૉક્ટર હતો, ભૂખે મરી ગયો, તારે કરવું હોય તો કર. આવા ગામડા સદ્ધર હતા અને અત્યારે ગલીએ ગલીએ દવાખાના થઈ ગયા. કારણ મહાપ્રભુજીએ આપેલી આજ્ઞામાં, પહેલી આજ્ઞામાં એમ કીધું, સમર્પિત વસ્તુનો વિનિયોગ. જે સામગ્રી ઠાકોરજીને ધરાવી શકાય એ જ સામગ્રી આપણે આરોગી શકીએ. પણ અટાણે તો પાસ્ટા, પીઝા ને બર્ગર ને નહીં સાહેબ. મહાપ્રભુજી આપેલા જો મરજાક પડાય ને તો જિંદગીમાં કોઈ દી કોઈ દુઃખ ન થાય. એટલે જ આપણે નાથ દ્વારા જઈને એમ કહીએ કે હે મારા નાથ, હવે અહીંથી અમને સુરત જવાની ઈચ્છા નથી થતી, ગઢાડી જવાની ઈચ્છા નથી થતી, બસ તારા દર્શન કર્યા જ કરીએ, કર્યા જ કરીએ. અને એવા દર્શન એટલે મંગળાના દર્શન. શું કે વૈષ્ણવ જાય.
આ દર્શન કરવાથી સુખ પ્રાપ્ત થાય છે. અને હાવ ગુજરાતીમાં કહું ને તો આજ તો 1 મે એટલે ગુજરાતનો ગુજરાત ડે છે, ગુજરાતનો દિવસ છે, આપણી ભાષાનો દિવસ છે સાહેબ. જે વેલા જાગે ને એને કોઈ દી રોગ નથી થતા. આ ગામડામાં જુઓ વૃદ્ધાવસ્થા કેવી છે સાહેબ. હમણાં મેં એક બાપાને પૂછ્યું, બાપા કેટલા થયા? મને કે 95. ઓહો, મેં કીધું મીડિયમ ઇંગ્લિશમાં ભણ્યા? મને કે અંગૂઠા ચાપજો. મેં કીધું તો કેમ આવે ઇંગ્લિશ? તો કે છોકરાના છોકરા ભણતા હોય ને તો સાંભળતો તો યાદ રહી ગયું. એ કે પણ રાતે રાણી જેવા હો, 95 વર્ષે. મેં કીધું બાપા કાંઈ જીવનમાં અમને તો કંઈક ઉપદેશ આપો. મને કે હાવ સાચી વાત કરું? મેં કીધું હા કરો ને. એ કે આ જમાનો છે ને અત્યારે બધી જગ્યાએ વિકાસ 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 વિકાસ, બહુ સારો વિકાસ થયો છે. એ કે પણ, મેં કીધું પણ એટલે? મને કે જો માણસ છે ને એ પગ પકડવાનું બંધ કરીને હાથ પકડવાનું ચાલુ કરે ને ત્યારે વિકાસ સાચો કહેવાય. આ ગામડાના અભણ માણસ બોલે છે, અટાણે પગ બહુ પકડે છે પછાડવા સારું, કોઈ હાથ નથી પકડતું સાહેબ. અને ગામડું ગામડું છે, વહી જતા સુખોને પાછા ઠાકોરજી આપે. આપણે આપણા ગામડામાં વૃદ્ધાવસ્થા, અમુક ગામડામાં વૃદ્ધાવસ્થા જોવા જેવી છે ને અમુક ગામડા. આવો અમારે આ બાજુ ઓલી બાજુ ભાભાઓ બગડ્યા છે બોલો. હા, જુવાની આ બગડે ને એને તો 2 લાફા મરાય, પણ ભાભાઓને મારવા કેમ? વૃદ્ધાવસ્થા છે ને સાહેબ એવી હોવી જોઈએ સાહેબ, મસ્ત હોવી જોઈએ. પણ મને મનોરથી અમારે પરેશભાઈ એમ કહેતા હતા કે અમારા પરિવારમાં બહેનોને ગાવાનો બહુ શોખ છે, એટલે એકાદ ગીત અમારા બહેનોને ગવડાવજો. અને મેં કીધું ભલે પરેશભાઈ તમે કહો એમ, તો આપણે નીરુબેને ગવડાવો. જો બેન કેવું ગાય છે. આ બાજુ કઈ તકલીફ છે? બેનો ગાતા નહીં, હો તમે ન ગાતા. આ બાજુ મારે જોવું છે. હમણાં જ અમે આકોલવાડી અમારા ઢોલરિયા પરિવાર, અને અમે કહીએ ને તમે ન ગાવ એ તો કેમ હાલે? એટલે બેનો તમે ન ગાતા, આપણે ભાઈઓનો અવાજ સાંભળીએ કેવો છે. એક એક સાબિત થઈ ગયું કે પટોડિયા પરિવાર એની પત્નીથી ક્યારેય બીતા નથી અને બીશે પણ નહીં. હા, બાકી પત્નીની હાજરીમાં તાકાત નથી પુરુષ ગાઈ શકે, પણ તમારા દુખણા તો હું લઉં. બેનો જો આમ ગવાય, સત્સંગી વૈષ્ણવ છે, તમારા કરતાં સંખ્યા ઓછી છે પણ અવાજ તો જુઓ, પહાડી અવાજ. બેનોને એક ચાન્સ આપું? હા, તમે ન ગાતા, હવે ગવડાવો તો બેનો. નીરુબેન તો જો ફૂલાય, આ બાયુમાં હંપ બહુ હોય, આમ કીડિયું જેવું હોય, એક જ હેરમાં હોય, મકોડા રેઢા રખડતા હોય ભાઈ. એ આપણે
નિરુબેન ફુલાવમાં એ તો હજી અમે આ પરેશભાઈને છૂટ નથી આપી. પરેશભાઈ તમે તમારે ઊંચા હાથ કરીને જુઓ, સત્સંગ કેમ કરાય હું શીખવાડું. હા, એક તાળીઓ. અને વિડીયોવાળા ભાઈ, આ લોકોનો મોઢા લ્યો, માથી લે. હા, અમારા લીધા જેવા હોત તો અમારી પત્ની અમને ઘરેથી નીકળવા દે. આ બધાયના લેજો. જો નિરુબેન, દર્શન કરીએ શૃંગાર. મા પ્રભુજી આજ્ઞા કરે છે કે શૃંગારના દર્શન કરવાથી સ્વર્ગ લોકની પ્રાપ્તિ થાય. સ્વર્ગ ક્યાં ને નર્ક ક્યાં ગોતવા જાતા નહીં, જળશે પણ નહીં, કારણ કે કોઈને જડ્યા નથી. પણ તમે તો ખેડૂત છો સાહેબ, તમારી વાડીમાં તમે ભાવે કભાવે એક મુઠ્ઠી ઘઉં નાખો ને તો ઘઉં જ નીકળે, બાજરો નાખો તો બાજરો જ નીકળે. કોકને જય શ્રી કૃષ્ણ કરો તો જય શ્રી કૃષ્ણ મળે, ને કોકને ગાયડું કાઢો તો સામે ગાયડું મળે. જેવું કરીએ ને એવું પ્રાપ્ત થાય. સ્વર્ગ ક્યાં ને નર્ક ક્યાં ખબર નથી. હા, હમણાં એક ગામડામાં કથા હતી તો કથાકારે એમ કીધું કે આપણે ભક્તિ જોઈ અને ઠાકોરજી વિમાન લઈને તેડવા આવે તો આમાં સ્વર્ગમાં કોને આવવું છે. બધાએ હાથ ઊંચો કર્યો, પણ ચાર જણાએ હાથ ઊંચો ન કર્યો. તો ઓલા શાસ્ત્રીજી કે એટલે તમારે નથી આવવું, તમે કોણ છો? તો કે અમે આ ગામના જમાઈ છીએ. આ બધાએ જો સ્વર્ગમાં જાય ને તો અમને તો અહીં ધરતી ઉપર જ સ્વર્ગ છે. આખા બહુ આવી વ્યાખ્યાઓ કરે, સ્વર્ગ ક્યાં ને નર્ક ક્યાં ગોતવા ન જતા સાહેબ.
પણ હું બતાવું. કિશોરચંદ્ર બાવાશ્રી કહે છે સાહેબ, શું કહે કે સ્વર્ગમાં મા બાપ છે કે નહીં એની ખબર નથી, સ્વર્ગમાં મા બાપ છે કે નહીં એની ખબર નથી, પણ દરેક માતા પિતાના ચરણોમાં સ્વર્ગ છે, છે અને છે. ભૂલો ભલે બીજું બધું, પણ આપણા માવતરને ભૂલશો નહીં, અગણિત છે ઉપકારેના એ કદી વિસરશો નહીં. આ ધીરુભાઈ, મને આ ગામના મિત્રો વાત કરતા હતા કે તમે જે દી ગામમાં આવ્યા હતા ને તે દી આ પરેશભાઈ એક વર્ષનો હતો સાહેબ. આટલા વર્ષ પહેલાં હું અહીંયા ગઢાડીમાં એક લગ્નમાં આવ્યો હતો કાર્યક્રમ આપવો, અને પછી એક માએ દીકરાને એમ કીધું કે દીકરા, આપણો દી હારો આવે ને તે દી ગઢાડીનું ઋણ ચૂકવવું છે અને બાપની વાહે મનોરથ કરવો છે સાહેબ. આ સંસ્કાર છે સાહેબ. હા, આ આ આ દીકરાએ એક માં રાજી રહે અને અનંતમાં બેઠેલા પોતાના પિતાશ્રી આજ કેટલા રાજી થતા હશે સાહેબ. આ આ ચાર દી પાંચ દીનો મનોરથ છે ને પરેશભાઈને અને એમના આખા પરિવારને સ્વર્ગની અનુભૂતિ થતી હશે સાહેબ. એના ચહેરા ઉપર થાક નહીં દેખાય. શું કામ? કે અમે મનોરથ કરીએ છીએ. કારણ, પ્રવાસમાં ભક્તિ ભળે ને તો યાત્રા થાય, શબ્દમાં ભક્તિ ભળે તો પ્રાર્થના થાય, ભોજનમાં ભક્તિ ભળે તો પ્રસાદ થાય, અને આવો કોઈ મનોરથ હોય ને એમાં આપણો પ્રેમ ભળી જાય ને તો મોટો ઉત્સવ થઈ જાય, મહા ઉત્સવ થઈ જાય. એવો ઉત્સવ ગઢાડીમાં સાહેબ. એ ધીરુભાઈની ચેતનાને વંદન કરવા પડે કે આજે એમની કૃપાથી, એમના આશીર્વાદથી ગઢાડીમાં આવડો મોટો મનોરથ. આવો આ મનોરથમાં શૃંગાર દર્શન કરીએ, અને શૃંગાર દર્શનથી સ્વર્ગ લોકની પ્રાપ્તિ ધરતી ઉપર થાય એવી અનુભૂતિ કરીએ. પદથી અમે શૃંગાર દર્શન કરીએ, પણ આજ ગઢાડી છે, પરમ ભગવદીય વૈષ્ણવો છે, અને દયારામભાઈ લખે શૃંગાર દર્શનનો મહિમા, તો ગામડું ગાય ઉઠે ને એવું દયારામભાઈએ પદ આપ્યું. દયારામભાઈના શબ્દ સાથે શૃંગાર દર્શન કરીએ. Thank you.
બાલ્યકાળે પાડી દો એટલે ખબર પડે. દયારામભાઈ લખ્યું સાહેબ કે ફીકી પડી કડા કામ, કોટી કંદર્પ જેનું રૂપ નિરખી રહ્યું છે. આ દયારામભાઈની રચના ગામડામાં હજી ગવાય. હું અહીંથી બરાબર દ્રષ્ટિ કરું છું સાહેબ. પરમ ભગવદીય વૈષ્ણવોને તો આમ એના ચહેરા ઉપર આનંદ દેખાય. અને હું મારો અનુભવ કહું સાહેબ, જે ગામમાં જઈએ ને ત્યારે પછી અમારો સત્સંગ પૂરો થાય ને એટલે વૃદ્ધો મળવા આવે કે ભાઈ કાયા કામ કરતી ને ત્યારે તો અમે નાથ દ્વારા દર પૂનમ ભરવા જતા, વાર તહેવારે જતા, પણ હવે શરીર વૃદ્ધ થયું છે એટલે જવાતું નહોતું, કીર્તિનો જીવ મૂંઝાતો હતો. પણ આ ઠાકોરજીના દર્શન કર્યા ને ભલે મનોરથીએ તેડાવ્યા, પણ અમારા નાથ અમારા માટે આવ્યા હોય ને એવું અમને લાગે સાહેબ. આમાં કોના માટે આવ્યા છે કેને ખબર છે સાહેબ? કોકનો ઇંતજાર હોય ને અહીંયા જ ગામમાં ઠાકોરજી આવે. અને હવે બધા વૈષ્ણવો અમારા પટોળિયા પરિવારના ગઢાડી ગામના ઠાકોરજીનું સ્વાગત કરે તો કઈ રીતે કરે? તમે આવો રે શ્રીનાથજી, સંગે સોહે રૂડા શ્રી યમુના મહારાણીજી.
આંગણ ઉત્સવ બનીને આવો. સાહેબ શબ્દ તો જુઓ, તહેવાર અને ઉત્સવમાં ફેર શું? બોલો, કહી શકો કોઈ? તહેવાર કેલેન્ડર બતાવે કે આજે ગોકુળ આઠમ છે ને શીતળા સાતમ છે, પણ ઉત્સવ તો હૃદય બતાવે. વરુથની એકાદશી છે, આજ મહાપ્રભુજીનો પ્રાગટ્ય ઉત્સવ છે સાહેબ. અને વૈષ્ણવોને જે અંદરથી આનંદ આવે ને, એ આનંદ એટલે કીધું કે આંગણ ઉત્સવ બનીને આવો. અને અમારે રાજુભાઈના મોટાભાઈ બાલુભાઈને મને કે ગૌ ભેટમાં હું બ્રાહ્મણને આપ્યા વગર કેમ રહી શકું? ધન્યવાદ. દર્શન કરવા છે ગ્વાલના. ગોપાષ્ટમીના દિવસે 5.5 વર્ષની આયુ કૃષ્ણ પરમાત્મા માં જશોદા જગાડી બ્રહ્મ મુહૂર્તમાં પ્રથમ ગૌચરણ લીલા કરે. બરાબર ધ્યાનથી 5 મિનિટ સાંભળજો સાહેબ. જે અનુભવ થયા છે એ અનુભવમાંથી પસાર થયેલા આપણે બધા, કે કૃષ્ણ પરમાત્માએ પહેલી લીલા 5.5 વર્ષની ઉંમરમાં, એટલે પહેલાં તો એ વિચાર થાય કે 5.5 વર્ષની ઉંમરમાં માં જશોદા એટલા નિષ્ઠુર બન્યા હશે કે બાળકને જગાડી ગોપા અષ્ટમીના દિવસે કે હે કાના, હે કૃષ્ણ, તું પહેલી લીલા ગૌચરણ કર. શું કામ? 33 કોટી દેવતા જેનામાં વાસ કરે છે એ માં ગાવડી. સાહેબ કૃષ્ણે ગાયો ચરાવવા જતા પહેલાં, ગાય ચરવા લઈ જાય ને ત્યારે કૃષ્ણ આગળ રહેતા, અને ગાય ચરી લે ને પછી ગોધુલિક સમયે ગાય ઘરે આવે ને ત્યારે કૃષ્ણ પાછળ રહેતા. શું કામ? ગાયની ગૌરજ શરીરમાં પ્રાપ્ત કરી. હવે આ વાત તમને ખબર છે ને મને ખબર છે, પણ હમણાં એક વિડીયો આવ્યો મારી પાસે, સમાચાર આવ્યા કે અમેરિકામાં 1500 રૂપિયા 1 કલાકના આપો તો તમને ગાયને ભેટવા આપે, અને એમાં એ તમારે નામ લખાવવું પડે, અને એ 4 દિવસે 5 દિવસે વારો આવે. કિંમત ચૂકવવી પડે છે ને એટલે કદર થાય. અહીં ગામડામાં ઘરને આંગણે છે, મફતમાં મળે, પણ મફતની કદર નથી સાહેબ. બાકી જો ગાવડી શું છે, મેં એવા વડીલો પાસેથી સાંભળ્યું છે, સતત 30 વર્ષથી યાત્રા કરું છું, એકે ગામડું એવું નહીં હોય કે રાજુ ભટ્ટને ઓળખતા ન હોય સાહેબ. ભલે ને હું ગઢાડીમાં 25 વર્ષ પછી આવ્યો, પણ ગામના મિત્રોએ કીધું કે રાજુભાઈ તમે આવી ગયા. મેં ગામડે ખેડાણ કર્યું છે, ગામડાના વ્યક્તિઓ પાસે બેસીને મેં સમજો છું કે ગાવડી શું છે સાહેબ. મને એક ભાઈએ વાત કરી હતી ગામડામાં કે અમારા ઘરની અંદર દૂધાળા પશુ, એમાં એ ગાવડી, એ અમે એને ચારો નાખવા જઈએ ને એટલે અમારા શરીરના પરસેવા ઉપરથી એને ખબર પડી જાય ગાવડીને કે આને 3 દિવસ પછી તાવ આવવાનો છે. એટલે એ એવું ચારો ચરીને આવે કે એના દૂધમાં એ ચારાને ગુણ આવી જાય અને તમને તાવ ન આવવા દે, આટલું કામ ગાવડી કરે છે સાહેબ, આટલું કામ. એકે એક વસ્તુ ગાયની સાહેબ, ગાયનું ગૌમૂત્ર અને ગાયનું છાણ. મેં તો અહીંયા સુધી સાંભળ્યું છે કે બ્રહ્માજીએ જ્યારે ગાયનું સર્જન કર્યું ત્યારે તમામ દેવતાઓને એમાં બેસાડ્યા, અને પછી સર્જન પૂરું થઈ ગયું અને દોડતા દોડતા લક્ષ્મીજી હાંફતા હાંફતા આવે કે હે બ્રહ્મા મારે રહેવું છે, તો કે માતાજી જગ્યા પૂરી થઈ ગઈ. અરે ગાવડી, મારે જગ્યા જોઈએ, લક્ષ્મી વિનંતી કરે. ત્યારે બ્રહ્માજીએ કીધું કે માં, એક જગ્યા છે તમને ગમશે. ગમશે? કઈ જગ્યા? કે ગાયના છાણમાં જગ્યા ખાલી છે, અને લક્ષ્મીજીએ સહજ સ્વીકાર્યું કે ગાયના છાણમાં હું રહીશ. અને એટલે જ ગામડામાં જુઓ, ગાયના છાણનું ખાતર થાય છે અને એ ધરતી ફળદ્રુપ બને છે. ગાયના છાણની તાકાત કે જેમાં આપણે કોઈ પણ શરીર પડી જાય, દેહ પડી જાય, મૃત્યુ પામે એટલે તરત જ ઘરના વડીલ એમ કે જાઓ ગાયનું
છાણ લઈ આવો અને એ ગાયનું છાણ લઈ અને આપણા બોડીની આજુબાજુમાં લગાડી દે. શું કામ? આપણા શરીરમાં વાયરસ નીકળે ને, એ વાયરસને દૂર કરી દે એટલી માં ગાવડી આપણું જતન કરે છે. પણ અટાણે આપણે ગાવડીનું જતન નથી કરતા સાહેબ. હા, આ કોરોના આવ્યો, કોઈ દવા હતી? કોઈ દવા નહોતી તો ક્યાંથી કોરોના મટે? આ જૈન મુનિએ મને 7 વર્ષ પહેલાં કીધું હતું જૂનાગઢમાં, રાજુ ભટ્ટ, એવા વાયરસ આવવાના છે ભારતમાં, એની કોઈ દવા નહીં હોય. એકમાત્ર દવા હશે ગાયનું ગૌમૂત્ર. જો અત્યારથી ગાયને સાચવશું ને તો જ આપણી પ્રજા બચશે, બાકી પ્રજા નહીં બચી શકે સાહેબ. અને આવા સમાચાર સાંભળ્યા પછી હવે મારી વાત કરું છું. અમારા ગ્રુપમાં તબલા પ્લેયર ચિંતન બહુ બચપણથી હવેલી સાથે સંકળાયેલો. અમે લગ્ન ગીત કરીએ, રિસેપ્શન કરીએ, રાસ ગરબા કરવા જઈએ, ડાયરા કરીએ, ભક્તિ સંગીત કરીએ, પણ ચિંતનની ઈચ્છા હતી મને કે ભાઈ આપણે શ્રીનાથજીની ઝાંખી કરીએ. તો મેં કીધું મને કાંઈ આવડતું નથી. અને કિશોર બાબા પાસે, પિયુષ બાબા પાસે બેસી બેસી અને અમે આખો સત્સંગનો અભ્યાસ કર્યો. 2012માં જૂનાગઢ પાસે દાતરાણામાં ગૌશાળામાં ઠાકોરજીને પધરાવી પહેલી ઝાંખી કરી અને ઠાકોરજી સમક્ષ અમે પણ લીધું કે મનોરથી પાસેથી જેટલા પણ પૈસા અમે લેશું એ અમારા નિજ જીવન માટે વાપરશું નહીં, જે કાંઈ વાપરશું એ માત્ર ગૌશાળા માટે વાપરશું. અને આજે મને કહેતા, હું પહેલાં કહેતો પણ નહીં, પણ અમારે જાગનાથમાં કિશોરચંદ્ર બાવાએ મને આદેશ કર્યો, આજ્ઞા કરી કે રાજુભાઈ તમે શું કામ નથી કહેતા વૈષ્ણવોને કે હું ઝાંખી મારા માટે નથી કરતો, ગૌશાળા માટે કરું છું. મેં કીધું બાવા કહેવાથી શું ફેર પડે? અરે મને કે સમાજમાં એક પ્રેરણારૂપ થાય. અને કિશોર બાવાએ તો દુષ્કાળના સમયે જે ગાવડિયોની સેવા કરી તમે બધા જાણીતા જ છો સાહેબ, કે પોતાના ઘરેણા ગીરવે મૂકી અને ગૌશાળાઓને સદ્ધર કરી હતી. એ કિશોર બાવા આજ્ઞા કરે મને કે નહીં, તમારે ગામે ગામ કહેવાનું કે હું મારા પેટ માટે આ ઝાંખી નથી કરતો, ગૌશાળા માટે કરું છું. એટલે હું કહેતો ફરું છું. અને આ 2012થી 2 વર્ષ કોરોનાના બાદ કરો અને 2022માં આજે મારી 299મી ઝાંખી ગઢાડીમાં છે. અને 299ની ઝાંખીમાં મળેલ એકત્ર ભંડોળ લગભગ 25-28 લાખ અમે ગૌશાળાને એનાયત કર્યા છે. હવે આ મારી મોટાઈ બતાવવા માટે નહીં, આપ પણ અહીંયા જે કાંઈ મૂકો છો એ ગૌ ભેટમાં જ છે, અમે કોઈ લઈને નથી જવાના. આ ભલે મને મોટાભાઈએ આપ્યા 500, પણ એ ગૌ ભેટમાં જ જવાના છે, કારણ કે ગાવડીના નામે એક પણ રૂપિયો ન ખપે સાહેબ. માં ગાવડી શું છે? કનકેશ્વરી દેવીએ નિવેદન આપ્યું છે એની ભાગવતમાં. આમાં કંઈક માવડિયું બેઠા છે, કંઈક બાપ બેઠા છે. દીકરો ભણવામાં હોશિયાર છે, નોકરી મળતી નથી. દીકરી ગુણિયેલ છે, સારા મુહૂર્ત્ય નથી મળતા. માવતર મૂંઝાય છે, શું કરવું શું કરવું. આવી ક્યારેક પીડા થાય ને તો ચિંતા ન કરતા હાથમાં હથેળીમાં ગોળ લઈ અને ગાયને 8 દી ચટાડાવો. તમારી હથેળી ગાયની જીભ અટશે, તમારા લખેલા લેખ ઉપર મેખ મારી દેશે સાહેબ. કારણ કે ગાય એ પશુ નથી, આપણા માવતર એ મનુષ્ય નથી અને તુલસી એ ઝાડ નથી, એમાં સાક્ષાત પરમાત્માનું સ્વરૂપ છે સાહેબ. એટલે જેટલું બને એટલું ગાવડીનું જતન કરો સાહેબ. કમસે કમ મને 2-4 મિત્રો એવાય મળ્યા હતા કે આ મુંબઈ ને સુરત ને અમે એપાર્ટમેન્ટમાં ક્યાં રાજુભાઈ ગાય રાખીએ. હું એમ નથી કહેતો કે તમારા ઘરે રાખો, પણ તમારી આવકનો એક હિસ્સો ગાય માટે કાઢો અને દર મહિને એકવાર આખા પરિવારને લઈ અને ગૌશાળામાં 15 મિનિટ બેસો સાહેબ. બીજું કાંઈ ન કરો. હરિદ્વાર ન જાઓ ચાલશે, તમે 4 ધામ નહીં જાઓ ચાલશે, પણ કોઈ પણ ગૌશાળામાં 15 મિનિટ બેસીને આવજો સાહેબ. એવી એક શાંતિની અનુભૂતિ તમને થશે કે તમે મને યાદ કરશો સાહેબ. આ માવડીઓને કહું કે આપણા ઘરમાં
મેં જોયેલું છે ને હજી મારા ઘરમાં એ રૂઢી રાખી છે કે પહેલી રોટલી આપણે ચાનકી કહીએ, એ ચાનકી પહેલાં ગૌ ભાગ, પછી શ્વાન ભાગ અને પછી આપણે. અટાણે બને છે એવું પુરુષને ઉતાવળ હોય, પહેલી રોટલી ખાય અને બીજી રોટલી ખાય એટલે ગાય જેવો ને કૂતરા જેવા સ્વભાવના આપણે થઈ જઈએ છીએ, કારણ કે કોકનો ભાગ ખાઈને જઈએ સાહેબ. નહીં, ગૌ ભાગ કાઢજો સાહેબ. હાથ જોડીને પ્રાર્થના કરું છું. કૃષ્ણએ ગાયોને ચરાવી હતી, આવો આપણે પણ ગ્વાલના દર્શન કરી આપણી પ્રતિષ્ઠા બનાવી રાખીએ. આ જેટલી પણ ઇન્કમ થશે એ બધી તમને પણ આપવાની છૂટ છે, ઉડાડતા નહીં, અહીંયા મૂકી દેજો. કારણ તમને કોઈ ગમતું પદ સાંભળવું હોય તો કહી શકો છો, બહેનોને કંઈ સાંભળવું હોય તો કહી શકો છો. દર્શનના ક્રમ સાથે આવો આગળ વધીએ ગ્વાલના દર્શન તરફ. Thank you.
એક બહુ સુંદર ફરમાઈશ છે. શ્રી મદન મોહનજી મોરલીધર, અને આ ફરમાઈશ એક મિત્રે આપી. આવો. જે રીતે તમે ગૌદાન કરો છો સાહેબ, તમારા મનની અંદર પડેલો ભાવ કે ઠાકોરજી તન મન ધન તને અર્પણ. મને પ્યારું લાગે હો સૌને વાલું લાગે શ્રીજી તારું નામ. Oh,
ધન ઠાકોરજીને અર્પણ થયા, માં ગાવડી માટે અર્પણ થયા. આવતીકાલે 2/5/2022 સવારે 9 કલાકે પલના દર્શન અને નંદ ઉત્સવ રાખેલ છે, તો સહપરિવાર દરેક લોકો પધારે એવી નમ્ર વિનંતી છે. વાહ, પણ દર્શન કરવા છે મારે ને તમારે રાજભોગના. આ દર્શન કરવાથી ભાગ્યની વૃદ્ધિ થાય. હવે જેટલા બેઠા છે ને એટલા બધા ખરેખર પૂર્ણ સત્સંગી છો સાહેબ. અને જ્યારે સત્સંગીઓ સામા મળે ને, ઓલી કહેવત નથી કે જ્ઞાની સે જ્ઞાની મિલે તો કરતે જ્ઞાન કી બાત, અજ્ઞાની સે અજ્ઞાની મિલે તો કરતે હે બથમ્બત. એમ દાદા, ગધાને ગધી મળે ને પછી જે પાટા પાટું આવે એવું ઓડિયન્સ નથી સાહેબ. જે શ્રોતાઓ બેઠા છે, અમને તો ચિઠ્ઠી ઉપરથી ખબર પડી જાય, ફરમાઈશ ઉપરથી. હા, આખું ગામ ન જોવાય ને તો ચિંતા ન કરવી, ગામનું પાદર જોઈ દો ને તો ખબર પડી જાય કે ગામમાં રિદ્ધિ સિદ્ધિ કેવી છે. કારણ કે રિદ્ધિ સિદ્ધિ બધી પાદરે જ બેઠી હોય છે. અને આમ સુરત જાય ને તો વરાછા આવે. વરાછામાં તો બધા એપાર્ટમેન્ટ હોય, ત્યાં પાદર તો ન હોય, પણ ત્યાં પાડ્યું બનાવી જો બેહવા, અને એ જે બેઠા હોય એના ટાણે. હા, એની વૃદ્ધાવસ્થાની મજા જ કંઈક જુદી છે. અને મારે જે ફરમાઈશો મને આવે છે એ હું આપીશ જ, પણ રાજભોગના દર્શનનું મહત્વ સમજીએ સાહેબ. મને આ મહત્વ નહોતું સમજાણું. હું પિયુષ બાવા, કિશોર બાવા, તમને બધાને ખ્યાલ હશે કે આ પુષ્ટિ માર્ગમાં જે કાંઈ કિશોર બાવા મહોત્સવ કરતા એમાં લગભગ ગીતો નીરુબેને ગાયા છે. અને બાવા સાથે અમે રાતોની રાતો 2-2, 3-3, 4-4 મહિના સુધી અમે રિહર્સલ કરીએ અને પિયુષ બાવાની હાજરી થાય અને પિયુષ બાવા કહે એટલું જ અમારે બોલવાનું, એટલું જ અમારે ગાવાનું. એટલે બાવાના આશીર્વાદ અમારી ઉપર બહુ છે, વલ્લભ કુળની કૃપા છે. એટલે મને નહોતું સમજાણું કે આ આ છઠ્ઠીના દિવસે વિધાતા લેખ લખે, પછી વડીલો એમ કહે છે કે પાંચમની છઠ ન થાય ભાઈ, એકવાર લખાઈ ગયું લખાઈ ગયું. આ દર્શનમાં મહાપ્રભુજી એવી આજ્ઞા કરે છે કે આ દર્શન કરવાથી ભાગ્યની વૃદ્ધિ થાય. હવે સાહેબ બહુ સમજવા જેવો પ્રશ્ન છે, અને આપણી શ્રદ્ધા ગરડે ચડી જાય ને એવી વાત કરી છે મહાપ્રભુજીએ. પણ મને એનું દ્રષ્ટાંત મળ્યું સાહેબ કે બે જીગરજાન મિત્રો, એક અતિ આસ્તિક અને એક અતિ નાસ્તિક. નાસ્તિક એટલે ભગવાનનું નામ જ ન લઈને, આસ્તિક 24 કલાક પરમાત્માનું સ્મરણ કરે. પણ બેયની ભાઈબંધી એવી કે રોજ સાંજે 1 કલાક બે જણા ભેગા થાય અને ચા પાણી પીવે, વાતું કરે. એમાં એક દિવસ 11 નો દિવસ આસ્તિક અને નાસ્તિક બે મિત્રો ફરવા નીકળ્યા. રસ્તામાં મંદિર આવ્યું એટલે નાસ્તિક હામું આસ્તિકે જોયું એટલે નાસ્તિકે એટલું જ કીધું, જવું છે ને દર્શન કરવા? તો કે હા. તો કે જઈ આવ્યું, પણ મને ન કહેતો કે ના તને નહીં કહું, પણ મને 15-20 મિનિટ લાગશે, તું શું કરીશ
તો કે અમે બગીચો છે ને અહીંયા હું બેઠો છું, તું દર્શન કરીને આવ્યો. ઓલો દર્શન કરવા ગયો ને આ બગીચામાં બેઠો, પણ અગિયારસનો દિવસ, આસ્તિક માણસ, એ ભગવાનના દર્શનમાં લીન થઈ ગયો અને સાચા હૃદયના ભાવથી દર્શન કર્યા. દર્શન કરીને પાછો ફેર્યો અને પોતાના પગરખામાં પગ નાખ્યા તો એમાં એક વીછી બેસી ગયો હતો. એ વીછીએ ડંખ માર્યો અને વીછીનો ડંખ લાગ્યા પછી કાળી બળતરા ઉપડી અને આસ્તિક રાયડું નાખવા માંડ્યો કે એ દોસ્ત મને વીછી કહ્યો, એ દોસ્ત મને વીછી કહ્યો, વીછી કહ્યો. નાસ્તિક દાંત કાઢ્યો ખડખડા. જા ભગવાનનો દીકરો થા, જા ભગવાનના મંદિરે જા. હું પરિણામ આવ્યું વીછી કહ્યો અને જો ભાઈડો એક નામ ભર પરમાત્માનું નથી લીધું અને આ બગીચામાં પગના અંગૂઠાથી આમ ખોતરતો હતો તો 5 તોલાનો હોનાનો ચેન મળ્યો. સાહેબ વિચિત્ર ઘટના તો જુઓ, જે ભગવાનનું નામ નથી લેતો એને હોનાનો ચેન મળે છે અને જે ભગવાનનું નામ લે છે એને વીછીનો ડંખ મળે છે. બે જણા ગોટે ચડ્યા ને એમાં એક સંત આયલા આવે, એ કે હું ગોટે ચડ્યા, એ કે મેં ભગવાનના દર્શન હૃદયના ભાવથી કર્યા તો મને વીછી કર્યો અને આને આખી જિંદગી ભગવાનનું નામ નથી લીધું એને હોનાનો ચેન મળ્યો. સંતે આંખ બંધ કરીને બેયના ભાગ્ય જોઈ લીધા અને એક જ સેકન્ડમાં કીધું કે જેને વીછી કર્યો છે ને એનો આજે મૃત્યુનો દિવસ હતો, એ મરી જવાનો હતો, પણ એના હૃદયના ભાવ સાથે ઠાકોરજીના દર્શન કરી લીધા ને એટલે ઠાકોરજીએ એના ભાગ્યમાં 101 વર્ષ કરી નાખ્યા. આ ભાગ્યની વૃદ્ધિ તો કે આને 5 તોલાનો સોનાનો ચેન મળ્યો એનું શું, તો કે એને આજે લક્ષ્મી યોગ હતો. કુબેરના ભંડારમાં જે ખજાનો પડ્યો ને એ એને મળવાનો હતો પણ મળી ન શક્યો કારણ કે એને ભગવાનના દર્શન ન કર્યા, પણ લખેલું હતું ભાગ્યમાં લક્ષ્મી યોગ એટલે 5 તોલા હોનાના ચેનથી પૈતું. જો ભાગ્યમાં વધારો કરવો હોય ને તો રાજભોગના દર્શન કરવા. સાહેબ મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે કૃષ્ણ પરમાત્મા ગાયો ચરાવતા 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 એ મધ્યાહનનો સમય થયો છે અને એ ગોપ બાળકો બધા પોતપોતાના ઘરેથી કાંઈક ને કાંઈક લઈ આવ્યા હોય અને બધું આમ એક વૃક્ષના નીચે મૂકવામાં આવે અને પછી બધા આરોગ્ય એવા રાજભોગના દર્શનથી ભાગ્યની વૃદ્ધિ કરીએ. આવો દર્શન રાજભોગના.
તો હવે માત્ર ત્રણ દર્શન બાકી છે, અને જેટલા વૈષ્ણવો બેઠા છે હવે પછીના જે દર્શન છે એ ઉત્થાપનના દર્શન. સાહેબ, તમારી શાંતિ એટલી સરસ છે કે સત્સંગમાં આજે જે આનંદ આવે છે ખરેખર બહુ ઓછી જગ્યાએ આવો આનંદ આવે, કારણ કે પાંચ વસ્તુઓ અંદરથી આવે. જો બરાબર ગણજો, ચિત્તની શાંતિ, મનની પ્રસન્નતા, દિલની દાતારી, ટાઢિયા તાવની ટાઈટ અને ગુમડાની રૂઝ, આ પાંચ વસ્તુ અંદરથી આવે. આ તમારી જે શાંતિ છે, આ શાંતિ માટે ધીરુભાઈનું જીવન કેવું હશે એ મને તો નથી ખબર, પણ સાહેબ અંદરથી એને ખૂબ ઠાકોરજીને આરાધ્યા હશે, એટલે જ આટલા વર્ષે ઠાકોરજી પધાર્યા એના આમંત્રણને માન આપીને સાહેબ, અને એટલે જ સત્સંગનો આનંદ આવે છે. તો ઉત્થાપનના દર્શનનો મહત્વ સમજીએ સાહેબ. સ્વરૂપ આનું આ છે, પણ એમાં યુગલ સ્વરૂપના દર્શન કરવા છે. મારી વાત ધ્યાનથી સાંભળજો. યુગલ સ્વરૂપ એટલે શ્રીનાથજી યમુનાજીની જોડી સુંદર સોહ, આ ભાવ પ્રગટાવવાનો છે. અને યમ ધાતુ શબ્દમાંથી બનેલો છે. ઈશ્વરને મેળવી આપવું એ અર્થમાં યમના સંસ્કૃત શબ્દ છે. યમ ધાતુમાંથી બનેલો શબ્દ. પુષ્ટિ માર્ગમાં કંઈ બાધક હોય તો એ બાધકને દૂર કરે અને પરમાત્માની નજીક લઈ જાય. મેં હમણાં જ એવું વાંચ્યું એક પુસ્તકમાં કે પરમ ભગવદીય જીવ જેને બ્રહ્મ સંબંધ મળ્યો છે, એ બ્રહ્મ સંબંધ જેને મળે ને એ નિત્ય લીલામાં પ્રવેશ કરે. જ્યારે એમનું દેહાંત થાય ત્યારે એ અનંતમાં બેઠેલા મા યમુના છે ને એનું ડાબું અંગ ફરકવા માંડે, અને મા યમુના ઊભા થઈ અને એમ કહે કે ઈશ્વર પરમ ભગવદીય જીવ આપે છે, જીવ આવી રહ્યો છે, એને તમે સેવા આપો અને નિત્ય સેવામાં એને સ્થાન આપો. આ મા યમુના. કસુંબા છઠના દિવસે જેના પ્રાગટ્ય થયા છે એ મા યમુનાને યાદ કરવા છે. પણ મા યમુના યમની યાતનામાંથી મુક્તિ આપે 100% અલૌકિક શક્તિ છે. પણ જેટલા ભાઈઓ બેઠા છે ને એને હાથ જોડીને એક પ્રાર્થના કરું કે મા યમુના સુધી પહોંચવું છે બહુ સહેલું છે, પહોંચી શકાય. કેવી રીતે પહોંચી શકાય? કે આપણા ઘરની અંદર ચાર લૌકિક શક્તિ છે, એના જો દર્શન કરીએ ને, એને જો સન્માન આપીએ ને, તો મા યમુના મને ને તમને 100% યમની યાતનામાંથી મુક્તિ આપે, આપે અને આપે. તો આ ચાર શક્તિ કઈ સાહેબ? પહેલી શક્તિ છે આપણા જ ઘરમાં, એ મા સ્વરૂપે આપે છે ઈશ્વર, જેના ખોળામાં ખૂંદી ખૂંદીને આપણે મોટા થઈએ, એ પહેલી શક્તિ મા. મોઢે બોલું મા તો મને હાચે, નાનપણ સાંભળે પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. માથી દુનિયામાં કોઈ મોટું નથી એ માનું સન્માન કરે. બીજી શક્તિ બેન સ્વરૂપે મળે છે, પણ બેન કેવી? એકની બે ન થાય, દીઓને આડા હાથ કરે, અનાજ પરાયું ખાય પણ ઠેસ લાગે તો ખમકારો વીરને કરે કે ખમા મારા વીર તને ખમા. આ બીજી શક્તિ. ત્રીજી શક્તિ પત્ની સ્વરૂપે મળે છે, પણ પત્ની કેવી સાહેબ? એકવાર પતિ સેઠામાં સિંદૂર ભરી દે પછી પરણેલી સ્ત્રી ક્યારેય પણ જ્યોતિષને પોતાનો હાથ નથી બતાવતી. શું કામ? કે હવે મારે મારા ભાગ્યની રેખા પર નહીં, મારા ધણીની રેખા પર જીવવાનું છે, આવું કહી શકે એવી પત્ની મળે. અને આ ત્રણેય શક્તિનો પ્રેમ પર્યાપ્ત હતો, પણ ઈશ્વરને એમ થયું કે આ ત્રણ શક્તિના પ્રેમમાં કદાચ પુરુષ અધૂરો રહેશે, એટલે એને ચોથી શક્તિનું નિર્માણ કર્યું
એ ચોથી શક્તિ મળે છે દીકરી સ્વરૂપે સાહેબ. બાપનો શ્વાસ છે દીકરી અને દીકરીનો વિશ્વાસ છે બાપ. ત્રણ જ અક્ષરથી બનેલો શબ્દ દી ક રી. પહેલો અક્ષર દી બાપના દિલને સ્પર્શે, બીજો અક્ષર ક કસ્તુરીની જેમ મહેકે, અને ત્રીજો અક્ષર રી બાપના ઘરને રિદ્ધિ સિદ્ધિથી ભરપૂર કરે ને એનું નામ દીકરી છે. આ ચારે ચાર શક્તિની પરીક્ષા કરવાની હું તમને મિત્રો છૂટ આપું છું. આ ચારે ચાર શક્તિ ઘરમાં માં બેઠી હોય 70 વર્ષની માં, અને એ માં પાસે જઈને એમ કહો કે માં એ માં તારા કબાટમાં તો હાડલા બે જ છે, કાલ અમદાવાદ જાઉં છું સુરત જાઉં છું હાડલા લઈ આવું. એ વૃદ્ધમાં એમ કહેશે કે બેટા હવે હાડલા પહેરીને ક્યાં જાવ, તું વહેલો વયો આવજે. આ કેનાર કોઈ તત્વ હોય તો એ માં છે સાહેબ. મીઠા મધુ ને મીઠા મેહુલા ઈથી મીઠેરી મોરી માં, જનનીની જોડ જગે નહીં જગે આવી માં. અરે સાહેબ હાથમ આઠમમાં બેન આટો મારવા આવી હોય આપણા ઘરે, અને એ ભાઈ ને બેનનો પ્રેમ, ભાઈ ભાઈ પાસે દોમદોમ સાહેબી હોય અને બેનને એમ કે બેન માગ આ તું કે આપું, પણ બેન માગે કોઈ બી. ભાઈ એમ કે માં જ બેન, તો કે અરે ભાઈ કાંઈ નથી જોતું, કદાચ ગરીબ બેન હોય ગરીબ બેન હોય, પણ ભાઈના પૈસા અમે અપેક્ષા ન રાખે. કારણ બેન ભાઈને એમ કે ભાઈ લગ્ન થયા ને ત્યારે ગોર બાપાએ એમ કીધું કે દીકરા છેલ્લી વિધિ કર. કઈ હતી વિધિ ખબર? તો કે ના. ગોર બાપાએ એમ કીધું કે દીકરી માંડવો વધાય, એ ભાઈ મેં માંડવો વધાવ્યો એ તે જોયો હતો, ઊંધા હાથે માંડવો વધાવ્યો. શું કામ? મારા ભાઈની સમૃદ્ધિને મારા બાપની સમૃદ્ધિને મારી જાતા જાતા નજર ન લાગી જાય એવી એવી દીકરીને ભાઈ શું આપવાનું હોય છે. પણ ભાઈ બહુ કહીને ત્યારે બેન એટલું જ કહ્યું, આમાં કંઈક બેનડિયું બેઠી છે સાહેબ. એ ભાઈને એટલું જ કહે કે ભાઈ અત્યારે કાંઈ નથી જોતું, પણ મારી ઘેરે રૂડો અવસર હોય ને તેથી મારું મામેરી યાદ બનીને ઊભો રહેજે. તેથી 5 રૂપિયા હોય કે ન હોય પણ મારું ટાણું સાચવું દેજે સાહેબ. અને જગતના ભાઈઓને વિનંતી કરું કે ઈશ્વરે જો બેન આપી હોય ને તો બેનના ટાણા સાચવજો સાહેબ. બેનને કોઈ મેણું મારીને ન જાય સાહેબ, કારણ ભાઈ અને બેનનો પ્રેમ એવો છે. અને ભાઈ ટાણું સાચવવા જાય ને કરોડો દિવાળીઓ મુબારક કરી, અને ભાઈની આયુષ માટે બેન ભીખ માંગતી હોય. ભાઈ અને બેન માટે કાંઈ ગાવું હોય તો કે કોણ હલાવે લીમડી ને કોણ સુલાવે પીપળી, વાલા ભાઈની બેની લાટકી ઓલો ભાઈનો ચુલાવે. પત્નીને પૂછજો તારે કાંઈ જોઈએ છે, તો પત્ની એમ કહેશે કે ના. તે શેઠામાં સિંદૂર ભૈરું ને પુરુષ મેં ગંગા મૈયા પાસે માગી લીધું કે જબ તક ગંગા મૈયા તુજમે પાણી રહે મેરે સજના તેરી જિંદગાની. જુઓ સાહેબ, માં છે એ દીકરા માટે, બેન છે ભાઈ માટે, પત્ની પતિ માટે. પણ હવે કોઈ દીકરીને પૂછજો સાહેબ કે દીકરી તારે શું જોઈએ સાહેબ, ત્યારે દીકરી એમ કહે કે આખી દુનિયાનું જે થવું હોય તે થાય, પણ જગતમાં મારો બાપ સલામત રહેશે. કારણ બાપ અને દીકરીનો પ્રેમ કેવો પ્રેમ. જુઓ દીકરાને દીકરીમાં ભેદ નથી સાહેબ, દીકરો એ જ છે ને દીકરી એ જ છે. પણ એક ભેદ તો ઈશ્વરે બતાવ્યો છે કે દીકરાનો જન્મ થાય ને તો ભગવાન એમ કહે કે જા બેટા પૃથ્વી ઉપર તારા બાપને મદદ કર. પણ દીકરીના જન્મ વખતે ભગવાન પહેલાં ધરતી ઉપર આટો મારવા આવ્યો કે કયા ઘરમાં દીકરી સચવાશે એ જ ઘરમાં દીકરીનો જન્મ કરાવે. અને દીકરીના જન્મ વખતે ભગવાન ખુદ બોલે કે બેટા તું જે ઘરમાં જન્મ લઈશ ને ત્યાં તારા બાપને મદદ કરવા હું પૃથ્વી ઉપર આવીશ. એક દીકરીનો બાપ મને રાખો બતાવો, એ રેકડી હલાવતો હોય બાપ, પણ દીકરી પરણાવવાનો અવસર આવે ને તેથી અસ્તિત્વ મદદ કરવા માંડે બાપને સાહેબ. કારણ કે દીકરી સ્વર્ગને નીચે લઈ આવી શકે, એટલે જ લખ્યું ને કે દરેક દીકરીના નસીબમાં બાપ હોય છે. દરેક
દીકરીના નસીબમાં બાપો હોય છે, પણ દરેક બાપના નસીબમાં દીકરીઓ નથી હોતી સાહેબ. એટલે જ આ સમૂહ લગ્નમાં કન્યાદાન માટે માણસો પડાપડી કરે છે. હું કામ કે કન્યાદાન કરવું છે, કન્યાદાન કરવું છે. આ ચાર શક્તિનું જો જતન કરીએ ને સાહેબ, તો માં યમના મને તમને અલૌકિક શક્તિ એવો આનંદ આપે સાહેબ. કારણ કે બાપ અને દીકરી, મને બાલભાઈ એમ કહેતા હતા કે દીકરીના ઘરે આવ્યો છે અને દીકરી તો બાપને કેવી વાલી હોય છે. એક એક ગામડું હતું નાનકડું, અને એક ગામમાંથી બીજા ગામ જવા માટેનો એક પુલ હતો. એ પુલ ઉપર બાપ અને દીકરી પસાર થાય. પુલ થોડોક નબળો પડી ગયો છે અને બાપ દીકરી બે પુલ ઉપરથી હાલતા હાલતા બાપે દીકરીને કીધું કે બેટા હાથ પકડી લેજે, ઓ પુલ ગમે ત્યારે તૂટે, નીચે પાણી બહુ છે, મારી દીકરી ડૂબી જઈશ. આપણા દેશની દીકરીએ બાપને જવાબ આપ્યો કે નહીં બાપુજી, હું હાથ નહીં પકડું, તમે મારો હાથ પકડો. એટલે બાપે કીધું કે બેટા ફેર શું પડે, હું તારો હાથ પકડું કે તું મારો હાથ પકડ, વાત તો એકની એક છે. 14-15 વર્ષની દીકરી જવાબ આપે કે બાપ, મેં હાથ પકડ્યો હશે ને અને પુલ તૂટશે ને તો તારી લાટકી આ પાણીમાં પડી જશે, પણ મારા બાપ તે મારો હાથ પકડ્યો હશે ને તો મને વિશ્વાસ છે, ભરોસો છે કે આ જીવમાં જીવ છે ને ત્યાં સુધી તું મારો હાથ નહીં મૂક, એની મને ખાતરી છે. માટે મારા બાપ તું મારો હાથ પકડી લે, તું મારો હાથ પકડી લે. અમથું નથી કહેવાનું, દીકરી મારી લાડક વાયુ છે, લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો પડે છે. એવા એવા મારે તમારે દર્શન કરવા છે યુગલ સ્વરૂપના. બીજું ગ્રંથકાર લખે છે સાહેબ કે મહાપ્રભુજીએ ક્યાંય શ્રીનાથ શબ્દનો પ્રયોગ નથી કર્યો. આમાં જે ભગવદીય વૈષ્ણવો બેઠા એને ખબર છે, મહાપ્રભુજીએ જેટલા ગ્રંથ લખ્યા એમાં ગોવર્ધનનાથ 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 ગોવર્ધનનાથ, તો શ્રીનાથ શબ્દ આવ્યો ક્યાંથી? મહાપ્રભુજીના દ્વિતીય લાલ એટલે પરમ દયાલુ ગુસાઈજી મહારાજ. એ ગુસાઈજી મહારાજને એમ થયું કે કઠણ કડી કાળમાં મારા વૈષ્ણવો બે સ્વરૂપની સેવા નહીં કરી શકે, એટલે એક જ સ્વરૂપમાં યુગલ સ્વરૂપના દર્શન આપ્યા. શ્રીનાથ, શ્રી એટલે લક્ષ્મી, લક્ષ્મીનો નાથ એટલે શ્રીનાથ. બીજા કોઈ પ્રભુને પગમાં ઝાંઝર કે નાકમાં નથણી નથી ધરાવાતા, માત્ર શ્રીનાથજી પ્રભુને આ બે વસ્તુ ધરાવાય છે. આપણે દર્શન કરીશું સ્વરૂપ આને આ, પણ યુગલ સ્વરૂપના. યમના સ્વરૂપના દર્શન થાય છે અને મનોરથીની ઈચ્છા છે, અમારે હંસાબેનની ઈચ્છા છે, અમારે નૈત્રીબેનની ઈચ્છા છે કે નાનકડો રાસ રમીએ તો કેમ રે. તો નાનકડો રાસ બધા રમી લ્યો ને, તો પછી ક્રમ દર્શનનો મારે, કારણ કે દ્રઢઈના ચરણ કેરો ભરોસો પછી કાંઈ ન હોય. એટલે તમારે રમવું હોય તો બધા 10-15 મિનિટ 5-10 મિનિટ બેનો બધા ઉભા છે. અને બીજી એક જાહેરાત છે, સત્સંગ હવે અત્યારે 11:45 થયા છે, લગભગ 12:15 ની આસપાસ પૂરો થાય અને પછી સમાજે એ આમ જુઓ સરસ ગાંઠિયા અને ચા પાણીની સુંદર વ્યવસ્થા, એકવાર મનોરથીને જોરદાર તાળીઓ સાથે. હાલો બેનો, એક નાનકડો રાસ રમી દે.
ખરેખર તમને ઠાકોરજીનું સ્વરૂપ કેવું લાગ્યું? હું બધા વૈષ્ણવોને પૂછું છું. અમે રોજ ઠાકોરજીને ઝાંખીમાં દર્શન કરતા હોય, તમારી હારે હું પણ દર્શન કરતો હોઉં, પણ રોજ મને તો એમાં અલગ અલગ સ્વરૂપના દર્શન થાય છે. ભલેને કળિયુગ હાલતો હોય, પણ વૈષ્ણવો માટે કળિયુગ એ શ્રેષ્ઠ છે, કારણ કે મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું, ઠાકોરજીનું પ્રાગટ્ય થયું સાહેબ. અને મને તો સંતો પાસેથી સાંભળ્યું છે કે શ્રીનાથજી બાવાનું સ્વરૂપ એ તો વૈષ્ણવને બોલાવે છે, મારી પાસે વૈયાઓ, મારી પાસે વૈયાઓ, મારી પાસે વૈયાઓ.
અને એકવાર મારી પાસે વહી આવશો ને તમારું દલડું ચોરીને મારા ગજવામાં રાખી દઈશ, તમને ક્યાંય જવા નહીં દઉં સાહેબ. અને આ અષ્ટ સખા સાથે શ્રીનાથજી બાબા હસતા રમતા બોલતા પછી બધાએ કીધું કે પ્રભુ હવે તમે આ કળિયુગ બેહી ગયો છે, તમે આવી રીતે હસતા રમતા વાતો કરશો ને તો લોકોમાં તમને માનશે નહીં, પૂછશે નહીં. અને પછી મૂર્તિમન સ્વરૂપે આવી ગયા પ્રભુ. અને આજે પણ ગિરિરાજજીમાં તમે જાઓ અને ગિરિરાજજીમાં જ્યારે આપણે જઈએ છીએ ત્યારે આમ ચરણ સ્પર્શ એમના પગ દબાવતા હોઈએ છીએ. ઘણા વૈષ્ણવોને એવો ભાસ થાય છે કે ઠાકોરજીના ખરેખર ચરણના સ્પર્શ થતા હોય ને એવો મુલાયમ, બાકી યા તો પથ્થર સ્વરૂપે છે પણ છતાં એવો ભાવ એમાં પ્રગટ થાય છે. અને આજે પણ એવા પરમ ભગવદીય વૈષ્ણવો જાય છે ને ત્યારે ઠાકોરજી એમની સાથે વાત કરે છે, ભલે ને આપણે તમે સમજી ન શકીએ કે જાણી ન શકીએ, કારણ કે પુષ્ટિ માર્ગ એ તો દીનતાનો માર્ગ છે, પુષ્ટિ માર્ગ એ તો ભાવસભર માર્ગ છે. એટલે આપને સ્વરૂપ જો ગમ્યું હોય તો એકવાર મને અમારા મુખિયાજીને એ જે શૃંગાર કરે છે તમારી તાળી ઉપરથી અમને ખબર પડી જશે કે અમારું સ્વરૂપ આપને કેવું લાગ્યું. ખૂબ ખૂબ આભાર. જાણે સાક્ષાત્કાર થતો હોય ઠાકોરજીનો, અને હવે હું આ ભોગ આરતીથી ભરોસો વધે. સાહેબ આપણા ભરોસા તકલાદી થઈ ગયા છે. હા ખરેખર ભરોસો કેવો સાહેબ, દૂધની ટોપડી ભરી હોય ને ટીપું છાંયસનું નાખી દો અને પછી છીપું ઢાંકી દો, સવારે ઢેફા જેવું દહીં થઈ જાય થઈ જાય ને થઈ જાય, પણ અડધી રાત્રે બે વાગે જાગો અને છીપું ઉચકાવીને આંગળી ભોકાવો, જાયમું કે નહીં, જાયમું કે નહીં, જાયમું કે નહીં, મરી જાવ તો એ ન જામે સાહેબ. એ તો છીપું ઢાંકી દો તો એ સવારે ઢેફું થઈ જાય. અને મારે જે ભલામણ કરવી છે, કારણ આ પરિવાર સાથે બહુ વર્ષો પહેલાં 20-22-25 વર્ષથી અમારે રાજુભાઈને એમના મોટાભાઈ મંડળના અકોલવાડી આ બધા મારા પ્રિય મિત્રો છે અને એના આંગણે હું આવ્યો છું ત્યારે બહેનોને એક ભલામણ કરવી છે સાહેબ. કારણ મેં ભલામણ ન કરી, ઝવેરચંદ કાળીદાસ મેઘાણીએ ભલામણ કરી છે કે જનની જણ તો ભગત જણ, કાં દાતા ને કાં સૂર, નહીતર રેજે વાંજણી, તારું મત ગુમાવીશ નૂર. સાહેબ આ કળિયુગ ચાલે છે, રોજ છાપું ખોલો ને 3 પગવાળો બાળક જન્મો, 4 હાથવાળો બાળક જન્મો, 2 માથાળો બાળક જન્મો, ડાયાબિટીસ સાથે બાળક જન્મો, ધોળા વાળ સાથે બાળક જન્મો, દાંત સાથે બાળક જન્મો, આવા સમાચાર સાંભળીએ છીએ. પણ હમણાં મેં એક સમાચાર સાંભળ્યા, તમે હસતા નહીં તો કહું. એ સમાચાર એવા હતા કે મુંબઈમાં એક હોસ્પિટલમાં એક બેને બાળકને જન્મ આપ્યો, બાળક જન્મતા વેત રેડો નહીં પણ બોઈલો. શું બોઈલો? ધીરા ક્યા હોગા કાલિયા, સોલે પિક્ચરનો ડાયલોગ બોલ્યો. પણ વિજ્ઞાન ઊભું રહી ગયું કે આ નહીં કાકા, નહીં મામા, નહીં ભાઈ, આ આ સોલેનો ડાયલોગ કેમ બોલ્યો? એના મમ્મીએ કીધું કે મેં 70 વખત સોલે જોયું હતું. બેનો તમે તાળી પાડી બદલ તમારો આભાર, પણ 70 વખત સોલે જોવાથી જો કાલિયો એટલી અસર કરતું હોય તો રામાયણ, ભાગવત, ગીતા અસર ન કરે? બસ મારી વિનંતી એટલી જ છે કે જે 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 અત્યારે યંગ જનરેશન બેઠું છે એની બાજુમાં કદાચ એના સાસુમાં બેઠા છે, સાહેબ તમારા દીકરાની પુત્રવધૂને સારા દિવસો જતા હોય ને તો ખાલી એક આ બ્રાહ્મણનું એક ભાઈ તરીકે, એક મિત્ર તરીકે ગર્ભ સંહિતા નામનું પુસ્તક એને વંચાવજો. એમાં જે ગર્ભના નિયમ બતાવ્યા છે ને એ નિયમ મુજબ જો તમે બાળકને જન્મ આપશો ને તો જ આ ધર્મ ટકશે, બાકી જીતે ધીમે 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 ધર્મનું ખંડન થતું જશે. સાહેબ ગર્ભ સંહિતામાં એવું લખ્યું છે કે જે પ્રસૂતાને ખબર પડે, જે બહેનને, કે મારામાં ગર્ભ છે, ત્યારથી મારાથી આ ન ખવાય, મારાથી આ ન જોવાય, મારાથી આ ન પહેરાય, મારાથી આ ન વિચારાય.
જે બહેનને ગર્ભ છે એ બેન ગાયનું દૂધ પીવે, રામાયણ ગીતા અને અષ્ટાક્ષરનો પાઠ કરે, સાહેબ 9 જ મહિના બહારનું ન ખાય, તો જુઓ એનું પરિણામ કેવું આવશે. અત્યારે તમે ને મને જે પરિસ્થિતિમાંથી ગુજરીએ છીએ એનો સત્યતાનો દાખલો આપું કે અત્યારે કોઈ પણ બેન ડિલિવરી કરવા જાય, 2 કલાકમાં હોસ્પિટલમાંથી ઘરે, આખું ઘર રાજી થઈને ઘેરે, અમારી ઘેર બાળક આવ્યું, અમારી ઘેર બાળક આવ્યું, અને આખું ઘર બીજે જ દિવસે એ બાળકને લઈ અને હોસ્પિટલે જાય છે. અને આપણે પૂછીએ કે શું થયું, તો કે ખબર નહીં, બાળકોના ડૉક્ટરે એમ કીધું કે 24-48 કલાક કાચની પેટીમાં રાખવો પડશે, કારણ એને કમળો થઈ ગયો છે. એ કમળો નથી, એ ગર્ભમાં હતો ને ત્યારે માએ કરેલી ભૂલ, પાસ્તા, પીઝા, બર્ગર, પાણીપુરી આ બધું તમારા બાળકને ભોગવવું પડે છે સાહેબ. એટલે મહાપ્રભુજીએ કીધું કે બહારનું ન ખાવું. સાહેબ, સામાન્ય રીતે હું તો ઉપદેશ આપવા બેઠો છું, પણ અહીંથી હું જાઉં અને મને ભૂખ લાગે તો મારે મેંદરડા ચાએ પીવી પડે ને બિસ્કિટે ખાવા પડે અને ગાંઠિયાએ ખાવા પડે, અને બધુંય મારે નથી કરવાનું, થોડુંક તો તમારે કરવું પડે ને, હા તો જ હામ હામું રહીને. એટલે હું નથી પાડી શકતો, પણ જે લોકો પાડી શકે છે એમાં એક ખાસ ગર્ભ સંહિતા જો ધર્મને ટકાવવો હોય છે ને, તો સાહેબ આટલું કરજો, બસ આટલી પ્રાર્થના સાથે ભોગ આરતીના દર્શન કરવાથી ભરોસો વધે. હવે હું અમારા ધીરુભાઈ રવજીભાઈનો પરિવાર, એટલે હંસાબેન પરેશભાઈ, દિગીશાબેન પરેશભાઈ, દત્તકુમાર નેત્રીબેન, આ બધાને વિનંતી કરીશ કે આરતી માટે અહીંયા પધારશે. અને બાકીના બેઠેલા લોકો છે એમની પાસે મોબાઈલ છે, એમાં સર્ચ લાઇટ છે, એ લાઇટથી પણ આરતી ઉતારજો, જેથી કરીને તમારા મોબાઈલમાં પણ વાયરસ આવ્યા હશે તો એ વાયરસ વયા જશે. નાસ્તાની વ્યવસ્થા છે, ભોગ આરતીના દર્શન કરવાથી ભરોસો વધે, એટલે ગાંઠિયામાં પણ એટલો જ ભરોસો આપણો છે, એટલે કોઈ એમનેમ ન જાય. મનોરથીએ આટલા સરસ ગાંઠિયા બનાવ્યા છે. ભોગ આરતી પછી શયન, દ્રઢેયને ચરણાને કેરો ભરોસો. એટલે મેં મારો સમય તમને આપ્યો છે એ સમય કરતાં 5-1 મિનિટ વધશે, પણ બધા આ રીતે બેસજો અને દર્શન કરીએ ભોગ આરતીના.
બહુ સરસ ભેટ થઈ, પણ આંકડો એવો કઈઠો છે મને, પણ મને વિશ્વાસ છે ગઢાડી ઉપર અને પટોળિયા પરિવારના મહેમાન ઉપર. 47,050 રૂપિયા થયા છે. 51 થઈ જાય તો એક થઈ ગયા. તાળી પાડો મનોરથી તરફથી. વાહ, કેટલું કેટલું ગૌ માટે આપણે જેટલું કરીએ ને એટલું ઓછું છે સાહેબ. હવે મને હમણાં બહુ સરસ પ્રસાદ લેવડાવ્યો અને હમણાં ગાંઠિયા ખવડાવશે. એટલે બ્રાહ્મણ છું ને, એમને ન જાઓ સાહેબ. બ્રાહ્મણ બ્રાહ્મણ છે. 4 રૂપિયા આપો ને બ્રાહ્મણને તો કેટલા આશીર્વાદ આપે. ધનવાન, આયુષ્યવાન, પુત્રવાન, આટલા બ્રાહ્મણ આશીર્વાદ આપે. તો મારી પાસે આશીર્વાદ તો નથી, પણ મારી પાસે સંગીત છે. એક એક શીખ આપવી છે. જોઈએ છે હરખી આ પડો ઓલા માળીએ. આ શીખ છે. સ્વરથી ઈશ્વર સુધી પહોંચી શકાય ત્યાં આપી દો. રાગ ઈશ્વરને, પસંદગીના રાગ ઈશ્વરે ઉત્પન્ન કર્યા છે. હું જે અત્યારે બોલું છું ને, મારી પાછળ અમારા ફ્લ્યુટ આર્ટિસ્ટ એ જે રાગ વગાડે છે ને, એ રાગ ભૂપાલી છે. હવે મારે તમને શીખ આપવી છે. જેને શીખ જોઈએ છે એ બધા 3-4 મિનિટ માટે એકદમ ટટ્ટાર બેસે. ટટ્ટાર એકદમ. મારા ગુરુએ આપેલી વસ્તુ હું તમને આપું છું. પહેલી આંગળી અને અંગૂઠો આ રીતે દબાવો અને તમારા પગના ગોઠણ ઉપર રાખો. આજથી ઘરે જાઓ અને સૂતા પહેલા તમે વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટા, ગૂગલ, ટ્વિટર જે વાપરતા હો એ બધા વાપરી લ્યો. અને પછી તમને એમ થાય કે હવે સૂવું છે, શાંતિથી સૂવું છે, તો 3 મિનિટથી લઈ અને તમને મજા આવે ને ત્યાં સુધી કરજો. 1-1.5 વર્ષ પછી તમને અંદરની શક્તિ તમારી એટલી પાવરફુલ થતી જશે કે તમે આ મૂકી નહીં શકો, આની ગેરંટી આપું છું. હવે તમારે બોલવાનું શું, હું તમને બોલાવું, પણ કોઈએ બસ નથી પકડવાની. એકદમ શાંતિથી, એકદમ શાંતિથી રાગ ભૂપાલી પર તમારો ગમતો મંત્ર, તમારા ઠાકોરજીનું, આપણા ઠાકોરજીનું નામ આપણા મોઢેથી આપણે લઈએ. કઈ રીતે? શ્રીનાથજી શરણમ મમ, યમુનાજી શરણમ મમ, ઠાકોરજી શરણમ મમ, મહાપ્રભુજી શરણમ મમ. બોલો બધા. યમુનાજી શરણમ મમ, ઠાકોરજી શરણમ મમ, મહાપ્રભુજી શરણમ મમ. અને પછી છે કે મારા હાથમાં આગનેશે મહાપુરુષજી. Oh,
કે મારા પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા. યાર આ ધોતી ભંડી પહેરી લઈએ, તિલક તાણી લઈએ ને એકાદ બે સમાના દર્શન કરી આવીએ એટલે વૈષ્ણવ થઈ જવાય? તમને પૂછું, થઈ જવાય બેન? નહીં. થઈ જવાય? નહીં. થઈ જવાય? વૈષ્ણવ માટે કેટલી કેટલી મહેનત કરવી પડે. અમાર નરસિંહ મહેતાનું પદ છે, વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાય જાણે, પર દુખે ઉપકાર કરે. સાહેબ માણસ માણસને દુશ્મન થઈ ગયો. સાહેબ પાડોશીનો દીકરો બારમામાં પાસ થયો હોય અને એ પેડા દેવા આવે તો આપણા મોઢા કેવા થઈ જાય? આપણી માનવતા મરી ગઈ છે. એને એને એના એના પેડા લઈને બાયણું આમ ફટ કરતું બંધ કરીને એ કેમ પાસ થયો એ ખબર છે. મૂળ એનો નાપાસ થયો હોય. સાહેબ કોકના સુખમાં સુખી અને કોકના દુઃખમાં દુઃખી થાય. સાહેબ વૈષ્ણવની આ વ્યાખ્યા છે. આ આ આ બહેનો સાહેબ, એક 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 અમીર ઘરની અંદર દીકરાના લગ્ન હતા સાહેબ, અને એ અમીર ભાઈ ખરીદી કરવા નીકળ્યો. સાડીવાળાની દુકાને જઈને એટલું જ કીધું કે સાડી આપો. બધી ખરીદી પૂરી થઈ ગઈ પછી કીધું કે તમારી દુકાનમાં સસ્તામાં સસ્તી સાડી છે? તમારા દુકાનમાં સસ્તામાં સસ્તી સાડી છે? એટલે દુકાનવાળે એ બેનનું મોઢું જોયું કે તમે કોઈ દી સસ્તી સાડી પહેરી છે? તો કે મારા માટે નથી લેવી. તો કે તો કે મારા ઘરે કામવાળી કામ કરે છે ને, મારો દીકરો એક વર્ણનો હતો ને તેથી એ મારા દીકરાને હાચવી હાચવીને આજ 22 વર્ણના દીકરાને મોટો કર્યો છે. અને એ દીકરાને હાચવનારી બાઈને મારે સસ્તામાં સસ્તી સાડી દીકરાના લગ્નની ખુશીમાં આપી. દુકાનવાળાએ તો આપી દીધી. સાહેબ એ કામવાળીની ઘરે એના દીકરાના લગ્ન આવ્યા અને મેલા ઘેલા કપડાં પહેરીને એ બેન ગયા સાડીવાળાની દુકાને, કારણ કે એને ખબર હતી કે મારી શેઠાણી આ દુકાનની સાડી પહેરે છે. શેઠ તમારી દુકાનમાં મોંઘામાં મોંઘી સાડી હોય આપો ને. તારી તારી કક્ષા જોતા એવું નથી લાગતું કે તું મોંઘામાં મોંઘી સાડી ખરીદી શકે. તો કે મારા દીકરાના લગ્ન છે ને, મારી શેઠાણીને મારે ગિફ્ટ આપવી છે. સાહેબ આ વિચાર જો આપણામાં આવી જાય ને, આ ભાવ આવી જાય ને, સંવેદના મરી ગઈ છે. સાહેબ સુરતમાં અમે આવીએ ને તો એમ્બ્યુલન્સ સાયરન વગાડતી હોય. કેમ ગયા રાજુભાઈ? એ સાયરન વગાડતી હોય એમ્બ્યુલન્સ તો કોઈ સાઈડ નથી આપતું. સાહેબ આપણને એમ થાય છે, તમને એક વિનંતી કરતો જાઉં સાહેબ કે તમે કાંઈ પણ કામ કરતા હોય ને 108 સાયરન સંભળાય ને તો ખાલી એટલું બોલજો કે હે પ્રભુ આમાં જે જાય છે ને એ જલ્દી હાજો થઈ જાય. આટલું બોલશો ને એનું પરિણામ શું આવશે ખબર? એ 108માં તમારે કે મારે સૂવું નહીં પડે એની હું ખાતરી આપું છું. ત્યારે આ પદ અમારા પ્રભા ભાઈબા એમાં મને ભાઈ વાત કરી કે પ્રભા ભાઈબા અને એક રુદ્ર બ્યુટી પાર્લર એમના તરફથી આ બે ફરમાઈશ મારા ગઢમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી એટલે આ બધાની આ ફરમાઈશ છે. અને હું ગાઉં છું, મને ગાવું ગમે છે, પણ આમાંથી એક અક્ષરે જો આપણને અંદર ઉતરી જાય ને તો આ પદ ગાયું કહેવાય. ઘટમાં બિરાજતા શ્રીનાથજી ક્યાં બિરાજે? અહીંયા. સાહેબ તમારી પાસે સિટી હોન્ડા હોય, તમારી પાસે ઇનોવા હોય, તમારી પાસે મોંઘામાં મોંઘી બ્રિઝા હોય, એનાથી મોંઘી મને તો નામે નથી આવડતા, હેન્ડ ઓવર હોય, મર્સિડીઝ હોય, બરાબર, એમાં પેટ્રોલની ગાડીમાં કોઈ દી કોઈએ ઘાસલેટ ઠપ કર્યું? મને તમે જવાબ આપો. પેટ્રોલની ગાડીમાં તમે પેટ્રોલ જ નાખો, ઘાસલેટ ન નાખો. ડીઝલની ગાડીમાં તમે ડીઝલ જ નાખો.
કારણ કે તો એ હાલે તો સાહેબ આ દેહ તો કરોડો રૂપિયાનો છે સાહેબ, આમાં આપણે જીતી પધરાવીએ છીએ, સમજી જાજો મારું કહેવાનું. જો ઓલી ગાડી ન હાલતી હોય તો આ દેહ કેમ હાલે? એટલે મહાપ્રભુજીએ આજ્ઞા કરી છે સાહેબ કે મારા પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા, તો વૈષ્ણવ બનજો એવી વિનંતી સાથે શું કહે. બગાડીને એક ઉતાળી પાડી, કેવી શાંતિ થઈ ગઈ સાહેબ. આ રાગની અસર હતી અને શયનનો સમય છે ઠાકોરજીને. અને અમારો મનોરથી પરેશભાઈ એ કંઈક એનાઉન્સ કરવું તમારે? વાહ, કંઈક મને આપવા માગે છે તો તાળી તો પડો યાર. મને ગિફ્ટ આપવા માગે છે અને મારા ધન્ય ભાગ્ય છે કે મને પ્રસાદીમાં અને પછી શયન કરાવું એ પહેલાં એક નાનકડો ચિંતનભાઈ ઢોલરિયા પરિવાર અકોલવાડી આપણા બધા મિત્રો એને એક 10 મિનિટ રાસ રમવો છે તો આપણે એને રમાડીએ. આપી દઉં મને અને નિરુબેનને. શયનના દર્શન કરાવી દઉં અને પછી આપણે રાસ રમીએ એટલે અમારા મુખિયાજી એ ફ્રી થઈ જાય. કારણ કે એને અતિ કામ રહે, અતિ એટલું બધો ભાગવતનું અધ્યયન કરે છે મોબાઈલમાં કે જેવા દર્શનનો ક્રમ પૂરો થાય એટલે મોબાઈલમાં પાછું અધ્યયન શ્લોક ચાલુ થઈ જાય.
કારણ કે એને ભાગવત કંઠસ્થ કરવું છે. અને અમારા મુખિયાજી, મુખિયાજી જરા બહાર પધારો, આપનો પરિચય આપવો છે. તો યોગીનભાઈ પુરોહિત જૂનાગઢ શાક માર્કેટમાં રાધા દામોદરની નાની હવેલી, એના મુખિયાજી છે. આ મુખિયાજી અંદર જઈને પાછા અધ્યયન ચાલુ કરી દેશે, મોબાઈલમાં એક એક શ્લોક ભાગવતનો તૈયાર કરે છે. તો આપણે શયનનો દર્શનનો ક્રમ, એક સેકન્ડ માટે રાજુ ભટ્ટ બોલતો બંધ થાય અને આ પરિસરની અંદર આટલા વૈષ્ણવો બેઠા છે, અને તમને કાંઈક શાંતિનો અહેસાસ થાય તો માનજો કે ધીરુભાઈ રવજીભાઈ પટોડિયાએ સત્સંગ સ્વીકારી લીધો છે, અને આપણી ધર્મની ભક્તિ આપણી મા યમુના ઠાકોરજી અને મા પ્રભુજીએ આપણી ઉપર આશીર્વાદની મેર ઉતરી છે. સાહેબ, એક સેકન્ડ માટે જુઓ શાંતિનો અહેસાસ, મારી શ્રદ્ધા તમારી શ્રદ્ધા, તમારો વિશ્વાસ મારો વિશ્વાસ, આવો આપણે સાર્થક કરીએ. સત્સંગ પૂર્ણ કરીએ એ પહેલાં દ્રઢઈને ચરણને કેરો ભરોસો. સુરદાસના પદથી શરૂ કરેલ સ્વરયાત્રા સુરદાસજીના પદથી પૂર્ણ કરીએ, પછી રાસ રમાડીશ. આમ તો કોઈનું દિલ ન તૂટે એટલા માટે, બાકી દ્રઢઈને ચરણને કેરો ભરોસો હા બહુ સરસ મનોરથી હોય તો આવા હો સાહેબ. હા, અમે તો એવા મનોરથી જોયા છે, બોલાવ્યા ન થાય, ખીજના ઝારું હોય સાહેબ. આને મનોરથ કરવાનો અધિકાર જ નથી સાહેબ. અને ઘણા ક્રોધી બહુ હોય અમારા જૂનાગઢમાં. અમારા ઘરની બાજુમાં એક જણો એટલો બધો ક્રોધ, એટલો બધો ક્રોધ એની વવે હાઈતમ આઈટમમાં કીધું તેલ લઈ આવો, અને ભાઈ ખીજાણો હો, અને એ પગ પછાડતો પછાડતો તેલ લેવા ગયો. તે દુકાનેથી તેલ લઈને આવતો હતો ને એમાં બૈણીમાંથી તેલ ઝલકાણું, તો બૈણી ઉપર ખીજાણું, લે ઝલકા લે ઝલકા લે ઝલકા, એ ઘેરે પૂગ્યો બધું ઢોરીને આવ્યો સાહેબ. આટલો ખીજનો ઝારું સાહેબ. હા, મનોરથી બોલે છે ઓછું સાહેબ. હા, મને કંઈ રાસ લેવો હોય ને એ રાસ લઈને, બાકી છે ને વાં ગાંઠિયા. આહા હા હા હા, મને તો અહીંયા સુગંધ આવે છે ગાંઠિયાની. હા, હે ગાંઠિયા ખાવાશે, રાસે રમવો છે, પણ દ્રઢઈને ચરણને કેરો ભરોસો. એટલા માટે કે સત્સંગનો ક્રમ પૂરો કરીએ.
પછી રાસ કોણ રમાવશે? હા, કે એક દ્રઢયના ચરણ કરો પૂરો કરીને તમારું ગ્રુપ ગાંઠિયા ખાવા આવી જાજો. તમે તો રાસ કોણ લેવાળો છો? ગામડામાં મજા આ જ હોય, જેને કામગીરી હોપી હોય ને એ એ પછી લતા મંગેશકર ગાતી હોય તો એને કાંઈ નહીં. તમે હા, એને તો એ કામ જે હોયપું ને એ. હા, એ કાલ જોજો જે જે આવવાના છે ને, બે જણાને કામગીરી હોપી હશે એને. તમને બીજું બીજી તમે કોઈ એને એને બોલાવ્યો નહીં થાય. આ સત્ય ઘટના કહું, હાવ ઘરના છો એટલે કહું. કારણ કે રાજુભાઈને અમારો ડોલરિયા પરિવારને આ બધા અમારા મિત્રો છે. આ કિશોર બાવા અમે લગ્ન ગીત ગાવા જઈએ ને એટલે બાવા પધારે વૈષ્ણવની. આ સત્ય ઘટના. એટલે બાવાની ગાડી તો હજી પાદરે હોય ને સમાજમાં અમારો પ્રોગ્રામ ચાલુ હોય લગ્ન ગીતનો, તાં તો એક જણો આવી ગયો હોય, હા હે ધમણ આમ હોય છાતી આપતા, હે બંધ કરો બંધ કરો, બધું બંધ કરો, બધું બંધ કરાવી દે. અમે હાવ નવા નવા બારગામ તો કાંઈ બધાય તો નહીં, એટલે અમે માઇક બાઇક બંધ કરીને બેઠા હોય. એમાં એક દી કિશોર બાવા મને કાંઈ પુષ્ટિ માર્ગમાં ટપા ન પડે, કોણ કિશોર બાવા ને કોણ હવેલી ને કોણ હું, કાંઈ નહીં, આ સત્ય વાત કરું છું સાહેબ. એમાં એક દિવસ મને એક વૈષ્ણવે કીધું કે ભાઈ તમારે દર્શન નથી કરવા બાવાના. મેં કીધું જવાય મારાથી? તો કે હા. તો હું ગયો અને મેં દંડવત કર્યા. મને કે તમે કલાકાર છો? મેં કીધું હા. તો હું આવું છું તો તમે બંધ ક્યાં કરી દો? આ કિશોર બાવાએ મને પૂછ્યું. અને મને પાછું આમ આમ હાથ રાખીને બોલવાનું ને એવું કંઈ આવડે નહીં. તો મેં તો સીધો જવાબ દીધો. મેં કીધું આ તમારી ભેગી જે આ છે ને આ બધી ચક્કરીઓ આ બંધ કરાવે છે. તો બાવા એને આમું જોયું, કેમ ભાઈ બંધ કરાવો? લગ્ન તો એ કે ભગવાનના લગ્ન છે એવું સમજીને તમારે. અને મને કે તમારે મા યમુનાના પદ ગાવા, ઠાકોરજીના ગાવા. મેં કીધું એ આવડતા નથી. મને કે હવેલીએ આવજો. અને હું હવેલીએ ગયો અને કિશોર બાવાએ મને આશીર્વાદ આપ્યા અને આજે તમારી સામે બેઠો છે. એટલે મને મને ખબર છે જે જે પધારવાના હોય ને એના સ્વાગત માટે જેને કામગીરી હોપી હશે ને એને તો કાલ બોલાવ્યું નહીં થાય. આમે ચા કરતાં કીધે દીવ ગરમ જ હોય, સમજા. બાકી જે જેનો સ્વભાવ હાવ શાંત હોય તમે એની પાસે જાજો, રાઈ એમનો જવાય. નહીં સાહેબ, જો પ્રભુની સાથે આપણે વાત કરી શકતા હોય તો ગોસ્વામી બાલકવારે વાત ન કરી શકીએ? ચોક્કસ એની મર્યાદા એ અહીંથી હોવી જોઈએ સાહેબ. અને એની અદબ તમે જાળવવાના જ છો. રાત્રે 9 વાગે કાનગોપી છે કાલે. કોણ આવે છે? દુધાળાથી. વાહ, સારી છે. તમે જોઈ નથી, સારી. ટાઈમ મળશે તો કાલે ચક્કર મારશું. કારણ કે ઘણા વખતથી મારે ઢાઢી લીલા નથી જોવાની, કાનગોપી નથી જોવાનું. કારણ કે આ બધામાંથી મને કંઈક પ્રાપ્ત થાય તો દ્રઢયના ચરણને કેરો ભરોસો કરીએ સાહેબ. માથું નમાવ્યું. આશ્રયનું પદ છે, પુષ્ટિ જહાજનું બિરુદ પરમ દયાલુ ગુસાઈજી મહારાજે આપ્યું. 105 વર્ષ સુરદાસજી ભૂતલ ઉપર રહ્યા અને નિત્ય લીલામાં પ્રવેશ કર્યો ને આ અષ્ટ સખાએ, તો ઠાકોરજીએ એના શ્રી અંગમાં એને વાસ આપ્યો. સુરદાસને વાણીમાં સ્થાન આપ્યું એવા સુરદાસજી લખે દ્રઢયના ચરણને કેરો ભરોસો. હવે કોઈ એની જગ્યા ન છોડે અને આપણે આશ્રયનું પદ રાગ બિહાગ પર આધારિત આપ સમક્ષ રજૂ કરીએ. Yeah.
राजू भट्ट, नीरू दवे, अवध भट्ट, चिंतन लाठीगरा, रिदम लाठीगरा, गौरव भट्टी, तुषार फिचड़िया, अबाली शेख, बड़े अने योगीन पुरोहित प्रस्तुत श्रीनाथ जी की झांकी आज गावत मन मेरो श्रीनाथ जी अहीं पूर्ण नहीं करता पण फरी पाछा न मळीए आवा सत्संगना माध्यमथी त्यां सुधी आपनी रजा राजू भट्ट एंड ग्रुप ले छे। आवो हवे जेने रास रमवो छे એ બધા રાસરમમાં પધારે અને જેને ગાંઠિયા ખાવા છે એ સમાજે પધારે અને સમાજે જે લોકો જાય છે એ ગાંઠિયાને પૂર્ણ રીતે ન્યાય આપજો। બસ તો દરેકનો હું આભારી છું। તો આવલો આપણે રાસ શરૂ કરીએ। અવધ ભટ્ટને કહું સૂર લે તારો। ગોકુળિયું અમને ગમતું નથી જ રે, એ ગોકુળિયું ગમતું નથી, અને ઓલી જમુના લાગે ખારી જે એ હે મારા વાલા હારે જોને રે। અરે તે તો સીધને કરાવ્યા શામળા, એ હે વાસળી તારા મોટા ભાગ રે, હે વાસણી તારા મોટા ભાગ, કે તુરી એ કાનાને અરે આજ જો એ કાના મારે તાણ લેવાને દેવા મયા
करवो भेलो पीढ़ो कनकारी मुरलिए मोहिने करवो भेलो पीढ़ो एवा हरवा हाथनी रे माँ चंद्रातनी तीरे मुरलरी काने आगे एवा हरवा हाथनी रे माँ चंद्रातनी तीरे मुरलरी
કાનો